ઓકે, આપણે ક્લાસમાં મંગલતાને વધાવીએ, મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ. અને આજે પણ તમે જે ધૈર્ય અને ઉત્સાહથી તમે બધા આજે પણ છઠ્ઠા દિવસે પણ જોઈન થયા છો, તો તે માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ओके, तो श्रीला प्रभुपाद की जय, श्री भगवद गीता की जय, सदगुरुदेव की जय. हरे कृष्ण सर्वे ने. हरे कृष्ण. તો આ જે મંગલાચરણમાં જે આપણે જે શ્લોક છે રૂપ ગોસ્વામી છે, એ આપણા ઇસ્કોનના નામાચાર્ય છે, અને જે ષડ ગોસ્વામી છે એમાંના એક છે મુખ્ય ગોસ્વામી જે છે એ રૂપ ગોસ્વામી છે. આપણે કાલે ગોલોક ચાટમાં જોયેલું કે રૂપ મંજરી તરીકે રાધાજી છે એમના સખી છે, અને એ રૂપ મંજરી તરીકે એમની સાથે રહે છે. પછી જે આ છે ષડ ગોસ્વામી છે, એમાં છે રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, ગોપાલ ભટ્ટ સ્વામી, રઘુનાથ દાસ સ્વામી, રઘુનાથ ભટ્ટ સ્વામી અને સનાતન ગોસ્વામી. તો આ રીતે 6 ગોસ્વામી છે. અને આ જે છે આપણે માળાની ઉપર જે એક સુમેરોના મણકા ઉપર જે પંચતત્વ બોલીએ છીએ, એ આ પંચતત્વ એટલે આ શ્રી ચૈતન્ય મહાપ્રભુજી, નિત્યાનંદ પ્રભુ એટલે બલરામનો અવતાર, પછી જે આ છે અદ્વૈત પ્રભુ એ શિવજીનો અવતાર છે, પછી આ જે છે રાધાનો વિસ્તાર છે શ્રી ગૌર ભક્ત, અને પછી આ જે છે શ્રી વાસાદી એ નારદજીનો અવતાર છે. તો આજે આપણે જે છે આ સમયનો ચાર્ટ જોવાનો છે. તો આ જે છે કાળ, આપણે જયારે પહેલો અધ્યાય હતો ને એમાં આપણે એક ચાર્ટમાં જોયેલું કે ગીતાના વિષયો. તો ગીતાનો આ જે વિષયો છે એ છે આપણે જીવ, પ્રકૃતિ, પછી જે છે કર્મ, પછી ભગવાન કોણ છે, અને જે છે કાળ. તો એ રીતે આપણે જોયું હતું એક ચાર્ટમાં કે એ જે આ સબ્જેક્ટ છે આખો ગીતાનો, એ આ 5 વિષયો ઉપર છે. તો આપણે હવે જોઈએ કે ભાઈ આ કાળ એટલે કે સમય શું છે. તો આપણને ભગવાને કીધું કે ભાઈ મારી શરણાગતિ સ્વીકારો અને મારા માટે કર્મ કરો, મારી પ્રસન્નતા અર્થે કર્મ કરો, તો અને મારા દિવ્ય ધામને પામશો અને મારા સનાતન ધામને પામશો. તો આપણે કાલે ગૌલોકા ચાર્ટમાં પણ જોયેલું કે બધા લોક એટલે 14 ભુવન જે આવેલા છે એ સત્યલોક ક્યાં છે, પછી એનાથી ઉપર કેવી રીતે જવાનું. તો એ રીતે આપણે કાલે ગૌલોકને સમજ્યા હતા. તો અને એ પછી આવે છે કે ભાઈ બીજા અધ્યાયમાં ભગવાને કીધું કે આપણે આત્મા છીએ, આપણે આત્મા છીએ, શરીર નથી. તો એ રીતે ભગવાને આપણને આત્માના ગુણધર્મો પણ સમજાવેલા કે ભાઈ આત્મા સનાતન છે, અવિનાશી છે. તો હવે આપણને એમ થાય કે હવે આત્મા શાશ્વત છે, તો પછી અને આત્મા શાશ્વત છે અને મૃત્યુ પછી પાછું બીજું શરીર આપણને મળવાનું છે, અને એ રીતે આપણને અનેકાનક જન્મ આપણા કર્મો પ્રમાણે આપણે લેવાના છે.
તો આ જે આપણે જે સમય છે તો એને આપણે કેવી રીતે સમજવો? તો આ જે આખો સમયનો ચાર્ટ છે અને આ જે ભગવાને કીધું કે ભાઈ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, એક પ્રમાણ આપ્યું ભગવાને કે જ્યારે જ્યારે પણ ધર્મનો નાશ, ધર્મનું પતન થશે ત્યારે હું યુગે યુગે આવીશ. અને બીજો એક આપણે ચોથા અધ્યાયમાં આપણે એક શ્લોક જોયેલો કે ઇવમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાહન વ્યયમ. તો એ જે ભગવાને કીધેલું કે ભાઈ આ જે યોગ એટલે કે આ ગીતાનું જે જ્ઞાન છે એ મેં પહેલા સૂર્ય ભગવાનને પણ કહી દીધું છે. ઓલરેડી પહેલા મેં આ સૂર્ય ભગવાનને ભગવદ ગીતાનું જ્ઞાન આપેલું છે. એટલે અહીંયા ભગવાને યોગ શબ્દ વાપર્યો છે. એટલે આ યોગ શું છે? એટલે કે ભગવાન સાથેનું જોડાણ. તો આ આપણે જે યોગ એટલે આ જે ભગવદ ગીતાને ભગવાને યોગ શબ્દ આપ્યો છે કે ઇવમ વિવસ્વતે યોગમ પ્રોક્ત વાહન વ્યયમ. એટલે આ જે અવ્યય એટલે આપણે કે આપણે અવ્યયનો શબ્દનો આપણે અર્થ સમજ્યા હતા કે અવિનાશી, શાશ્વત. તો આ જે ગીતાનું જ્ઞાન છે એ પણ શાશ્વત છે. તો હવે આપણે વિચારીએ કે ભાઈ આપણે આપણી ભૌતિક દ્રષ્ટિથી વિચારીએ તો આપણને એમ થાય કે ભાઈ આ સમય શું છે? તો આપણે એક જે સમયનો બેન્ચમાર્ક કેવો લઈએ કે ભાઈ આપણું જન્મથી મૃત્યુ સુધીનો સમય. તો આપણે એક એ રીતે બી વિચારી શકીએ. પછી જે બીજો વિચાર આવે તો આપણને ભગવાન આપણે એ રીતે બી વિચારી શકીએ કે ભાઈ પહેલા રાજાનું શાસન હતી એટલે રાજાઓનું શાસન હતું. એ પછી મોગલો આવ્યા, મોગલો પછી અંગ્રેજો આવ્યા અને અંગ્રેજો પછી હવે આજે બધા અલગ અલગ દેશોના વડાપ્રધાનોને, એટલે એ રીતે આપણે ભૌતિક દ્રષ્ટિથી વિચારીએ તો આ એક આપણે સમયનું આપણે એક બેન્ચમાર્ક મૂકી શકીએ કે ભાઈ આ પ્રમાણે આપણે સમયને વિચારી શકીએ. પણ સમય શું છે? તો ભગવાન કે છે કે કાળ હું જ છું, સમય હું જ છું, એવું ભગવાને અહીંયા કહી દીધું. અને સમય એટલે કે કાળ પણ શાશ્વત છે. તો હવે આ સમયને આપણને એક આપણે નાનો બાળક હોય તો એ નાના બાળકને આપણે જયારે પહેલા ભણવા મૂકીએ તો આપણે પહેલા તો એક 12 ઇંચની ફૂટ પટ્ટી અપાય એને જે મેજરમેન્ટ લેવું હોય તો એ મેજરમેન્ટ એ પછી નાના બાળકને 12 ઇંચની એક ફૂટ પટ્ટી આપીએ તો એને ખબર ના પડે. તો એને આપણે એક સમજાવવું પડે કે ભાઈ એક આ 1 સેન્ટીમીટરનું માપ કહેવાય, એક આ એનાથી પછી 1 ઇંચ કહેવાય. એ પછી આપણે આગળ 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 વધતા જઈએ. તો જે 1 સેન્ટીમીટરનું પછીનું જે માપ છે તો કે મિલીમીટર. તો પેલા નાના બાળકને આપણે એ રીતે સમજાવીએ કે ભાઈ 1 મિલીમીટર, પછી આપણે સેન્ટીમીટર ઉપર જઈએ, પછી આપણે ઇંચ ઉપર જઈએ અને એ પછી આગળ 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 વધતા જઈએ. અને એટલે બાળકને એ રીતે આપણે સમજાવતા હોઈએ છીએ. તો આપણે જે છીએ એ આપણે મિલીમીટર વાળા છીએ. તો આપણે એ રીતે સમજવાનું છે. અને આપણે જો કાળને, સમયને સમજવો હોય તો આપણે કોઈ વધારે આયુષ્ય વાળા એટલે દીર્ઘ આયુષ્ય ધરાવતા હોય તેનો આપણે બેન્ચમાર્ક લેવો પડે. તો આપણે કોનો બેન્ચમાર્ક લેવાનો? તો અહીંયા આપણે બ્રહ્માજી અને દેવો જે છે એમનો આપણે બેન્ચમાર્ક લીધેલો છે. તો આપણું જે જીવન છે એ ચોમાસાના જીવડા જેવું છે. આપણે કીધું ને કે ભાઈ મિલીમીટરમાં છીએ, તો એ રીતે આપણે સમજવાનું છે. તો આપણે અહીંયા જે ચાર્ટ છે એ આપણે અહીંયા સમજીએ તો આ જે છે ભાષા અહીંયા ઇંગ્લિશ છે પણ એકદમ સમજાય એવું છે. તો આ જે છે કલિયુગ, તો જે કલિયુગ જે છે એ 4,32,000 વર્ષનો છે. પહેલો જે છે આ નીચે સૌથી કોર્નરમાં છે એ કલિયુગ છે. તો એ કલિયુગ કે છે કે 4,32,000 વર્ષનો છે, પણ એમાંથી 5,000 વર્ષ વીતી ગયેલા છે. અને જે 5,000 વર્ષ અને હજી તો ઘણા વર્ષો બાકી છે. એટલે આપણને ભગવાને છે ને ઘણા શોર્ટ ટાઈમ માટે અહીંયા મૂક્યા છીએ. એટલે આપણે એ રીતે વિચારવાનું. હજી તો ઉપર ઉપર જઈશું તો કેટલો લાંબો સમય જે છે એ આપણે સમજવાનો છે. એ પછી આવે છે કલિયુગની પછી જે છે દ્વાપર યુગ. તો દ્વાપર કલિયુગ થી ડબલ એટલે કે 8,84,000 વર્ષ. તો આ જે છે એ દ્વાપર યુગ છે સમય. એટલે આ જે કળિયુગ થી ડબલ. પછી આવે છે દ્વાપર યુગ થી કળિયુગ થી 3 ગણો એટલે કે 1.296 મિલિયન યર્સ. એટલે કળિયુગ થી 3 ગણો ત્રેતાયુગ, જે રામ ભગવાન અવતર્યા હતા ત્રેતાયુગમાં. તો આ જે ત્રેતાયુગ છે એ આટલા વર્ષનો છે. પછી જે છે તો કે છે કે સતયુગ. તો સતયુગ જે છે એ
728 મિલિયન યર્સ નો છે, એટલે કળિયુગ થી 4 ગણો થયો. એટલે આ જે સતયુગ છે અને એવા 4 યુગ ભેગા કરીએ ત્યારે એક દિવ્ય યુગ બને. તો એ દિવ્ય યુગ, આ જે 4 યુગોને ભેગા કરીએ તો એક આ દિવ્ય યુગ બને. તો એ જે 4.32 મિલિયન યર્સ એટલે આ યુગ થાય, એક યુગ થાય. તો આ જે છે એ આખું સમયને આપણે આજે અહીંયા સમજવાનો છે. તો એ પછી આવે છે મન્વંતર. તો મન્વંતર જે છે તો એવા આ જે એક દિવ્ય યુગ એટલે એવા 71 એટલે કે 71 દિવ્ય યુગ ભેગા થાય ત્યારે એક મન્વંતર બને. એટલે કેટલા વર્ષો થયા? 306.72 મિલિયન યર્સ. એટલે જુઓ તમે અવધિ કેટલી લાંબી છે. એટલે આજે 70 દિવ્ય યુગ, 71 દિવ્ય યુગ એટલે કે આવા આ જે દિવ્ય યુગ એટલે કે આ 4 યુગનો ભેગા કરી અને એક દિવ્ય યુગ બને. અને એવા દિવ્ય યુગ એટલે કે 71 દિવ્ય યુગ ભેગા થાય ત્યારે એક મન્વંતર બને. એટલે આપણે જે મનુ જે આપણે સૂર્ય ભગવાને મનુને જે ગીતાનું જ્ઞાન આપેલું, તો એ જે મનુ જે છે એ મન્વંતરમાં આવે. મનુઓ એટલે કે બ્રહ્માજીના 4 જે કુમારો છે એ મનુઓમાં આવે. તો આ જે મન્વંતર જે છે એ આ રીતે આટલા 71 દિવ્ય યુગ ભેગા થાય ત્યારે એક મન્વંતર બને. પછી આવે છે કે આ 14 મન્વંતર ભેગા થાય ત્યારે એક કલ્પ બને. તો એ કલ્પમાં 4.32 બિલિયન યર્સ એટલે કે આ 14 મન્વંતર ભેગા કરીએ તો એક કલ્પ બને. અને એ આ જે કલ્પ છે એ બ્રહ્માજીનો એક દિવસ છે. એટલે આપણે આ એ રીતે સમજવાનું છે કે અવધિ કેટલી લાંબી. જો નીચે મિલિયનમાં હતું, એ પછી આવ્યું બિલિયન, આ બિલિયન આવ્યું હવે. અને હવે જે ઉપર છે, એક મિનિટ, તો એનાથી જે ઉપર જઈએ કલ્પ એટલે ડે ઓફ બ્રહ્મા. એટલે આ એ જે કલ્પ, એક કલ્પ છે એ બ્રહ્માજીનો એક દિવસ છે. પછી એનાથી ઉપર જઈએ તો બ્રહ્માજીનો નાઈટ થશે, રાત્રિ થશે. શું કહો છો પ્રભુ? હા, એ બ્રહ્માજીની રાત્રિ થશે, ઉપરને બ્રહ્માજીનો દિવસ હશે. તો આ જે છે લાઈફ ઓફ બ્રહ્મા, તો આ જે છે 311.04 ટ્રિલિયન અહીંયા આવ્યું. પહેલા આવ્યું મિલિયન, પછી બિલિયન અને આ ટ્રિલિયન યર્સ. તો એ જે 36,000 કલ્પ ભેગા થાય ત્યારે એ એક બ્રહ્માનો આ જે છે એ આખું બ્રહ્માનું જીવન છે, ડે ઓફ બ્રહ્મા. અને એન્ડ ઇક્વલ નંબર ઓફ નાઇટ્સ. એટલે આ જે બ્રહ્માની લાઈફ છે એ 311.04 ટ્રિલિયન યર્સ. તો આ રીતે જે છે આપણે સમજવાનું છે કે બ્રહ્માજી જે છે આપણે ગોલોક ચાર્ટમાં આપણે જોયેલું સત્યલોક, તો એ જે સત્યલોકમાં બ્રહ્માજી વાસ કરે છે અને એ આટલા વર્ષ, લાંબા વર્ષો જીવે છે. હવે આગળ જોઈએ કે આપણે હવે જે બ્રહ્માનું જે જીવન છે તો એમાં 50 વર્ષ વીતી ગયા છે અત્યારે. પછી જે છે 6 મન્વંતર સમાપ્ત થઈ ગયા છે, 27 4 યુગ ચક્ર સમાપ્ત થઈ ગયા છે, સત્ય, ત્રેતા અને દ્વાપર. એટલે આ જે છે આખો ચાર્ટ છે. એટલે આ જે બ્રહ્માનું જીવન છે એ આ રીતે છે. એટલે એના બ્રહ્માના જે 50 વર્ષ વીતી ગયા છે, એટલે કે અડધું જીવન સમાપ્ત થયું છે, એટલે હજી બાકી છે. એ પછી જે છે મનુનું જીવન. તો મનુનું જીવન જે છે સત્ય, ત્રેતા, દ્વાપર. એટલે આ જે છે આખો ચાર્ટ છે. અને આ કલિયુગનો જે સમય છે એ અત્યારે કલિયુગનો જે સમય છે એ આ 5,117 વર્ષ એ વીતી ગયા છે. એને હજી બીજા જે 4,32,000 નો કલિયુગ જે છે એટલે એટલા આ જે 5,117 વર્ષ વીતી ગયા છે અને આગળનો જે સમય છે એ બાકી છે. તો એટલે એ રીતે આપણે આ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતાનું કથન ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને કર્યું હતું. આ જે વિવસ્વાન જે છે એ સૂર્યદેવનું બીજું
નામ છે. તો વિવસ્વાનને 12 કરોડ વર્ષ પહેલા શ્રીમદ ભગવદ્ ગીતાનું કથન થયું છે. તો આ રીતે જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ પણ શાશ્વત છે. એટલે આ જે સમયનો જે ચાર્ટ છે એટલે આ રીતે આપણે સમજવાનો છે. પછી કે છે કે ગીતા પૃથ્વી પર ક્યારે આવી? તો કાલે આપણે ચોથા અધ્યાયમાં પહેલો શ્લોક છે જે ઈક્ષ્વાકુ કુળમાં રાજા જે જન્મ્યા, આપણે રામ ભગવાન એટલે રઘુવંશના રાજા હતા ઈક્ષ્વાકુ. તો એ પૃથ્વી ઉપર આવી ગીતા ત્યારે કે 20 લાખ વર્ષ પહેલા આવેલી હતી. એટલે ગીતા જે છે એ ભગવાને કહી હતી. પહેલા સૂર્ય ભગવાનને કહી, સૂર્ય ભગવાનને મનુને કહી, મનુએ ઈક્ષ્વાકુ રાજાને કહી. અને જે ગ્રહોના અલગ અલગ અધિષ્ઠાતા દેવાઓ એટલે અધિષ્ઠાતા હોય છે, એટલે કે આપણે સમજી શકીએ કે ભાઈ રાજાઓ એટલે અલગ અલગ બ્રહ્માંડો અને અલગ અલગ ગ્રહોના ભગવાને એવી વ્યવસ્થા કરી છે કે ત્યાં એટલે ત્યાં જે પોપ્યુલેશન છે બધું, તો એના માટે એટલે એ વખતે રાજાઓ બધા જે એ ઋષિઓ જેવા હતા અને એ ઋષિઓને એટલે રાજાઓને આ ભગવદ્ ગીતાનું ભગવાને જ્ઞાન એના માટે આપ્યું હતું કે એ જે ગ્રહોનું જે શાસન જે છે એ બરાબર રાજાઓ કરી શકે. એટલા માટે ભગવાને આ જ્ઞાન આપ્યું હતું. અને સૂર્યદેવ જે છે એ બધા એ છે એ ગ્રહોના અધિષ્ઠાતા દેવ છે સૂર્ય. અને એ પછી કાળક્રમે આ પરંપરા તૂટતી ગઈ અને એ તૂટતી ગઈ પરંપરા એટલે ત્યારે ભગવાને નક્કી કર્યું કે અને અર્જુન અને ભગવાનને આ જે કુરુક્ષેત્રના યુદ્ધમાં ભગવાને ગીતાનું જ્ઞાન આપ્યું અર્જુનને. કેમ કે અર્જુન આપણે જોઈ ગયા કે અર્જુન ભગવાનનો શાશ્વત ભક્ત છે. આગળ આવશે કે કેવી રીતે. તો આ આપણે જોયું. પછી જે છે આ બ્રહ્માનું 1 સેકન્ડ જે છે એ 1 લાખ વર્ષો એટલે જે બ્રહ્માની 1 લાખ વર્ષની 1 સેકન્ડ છે. પછી જે આ છે મિનિટ, પછી જે ઉપર છે આ વર્ષો અને આ બ્રહ્માનો 1 દિવસ. તો આ રીતે જે છે એ ગણતરી થાય છે. આ જે ચાર્ટ છે એ આપણે ગ્રુપમાં મૂકીશું અને કોઈને જો વધારે ઇન્ટરેસ્ટ હોય તો બધા કોઈ સર્ચ કરી શકે છે અને કંઈ તમને નવું જાણવા મળે તો તમે અમને કહી શકો છો. તો આ રીતે આપણે સમજવાનું છે. તો હવે જે આ ભગવાને જે યોગ ભગવાને શબ્દ યુઝ કર્યો છે કે આ જે યોગ છે તો યોગ એ શું છે? એટલે યોગ આપણે જોયું હતું. યોગ શું છે? કોણ કહેશે? કોઈ કહેશે? કોઈને યાદ છે યોગ એટલે શું? હરે કૃષ્ણ. સંભળાય છે મારો અવાજ? હરે કૃષ્ણ. બધા અનમ્યુટ કરીને બોલો. હરે કૃષ્ણ. યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. યસ, યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. તો આ જે છે તો આપણે જે આ ચાર્ટ જોયો તો એમાંથી આપણે એક જે ભાવાર્થ એનો જે લેવાનો છે, જે સાર લેવાનો છે એ એવો છે કે ભાઈ આ જે સમય છે એ તો શાશ્વત છે. આપણે બી કેટલાય જન્મો લઈ અને આગળ જન્મવાના છીએ. આપણને જન્મ ક્યારે છે, મૃત્યુ ક્યારે છે કઈ જ ખબર નથી. આગળ આપણા બી કેટલા જન્મો થવાના છે આપણા કર્મો પ્રમાણે કઈ જ ખબર નથી. તો આપણે જે અહીંયા જે સાર લેવાનો છે આ ચાર્ટ જોઈને એમાં એ છે કે આપણે ભગવાનની ભક્તિમાં લીન થવાનું છે. આપણે દીર્ઘ દ્રષ્ટિ કેળવવાની છે. તો આ વસ્તુનો સાર એ છે કે ભાઈ હવે એમ થાય કે ભાઈ આ જ્ઞાન મારે લેવું નથી તો શું? તો પછી ભગવાન કે છે કે જે 84 લાખ મોડેલ આપણે જોયું હતું કે ભગવાને બનાવ્યા છે. તો આપણે જો અને આપણને ભગવાને એમ બી કીધું કે ભાઈ કર્મ ન કરવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવું સારું. તો અને આપણે કાલના અધ્યાયમાં જોયેલું કે ભાઈ સંન્યાસી બનવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવું સારું. અને એમાં આપણે પ્રભુપાદનો દાખલો જોયેલો, ઉદાહરણ જોયેલું કે પ્રભુપાદ જયારે અમેરિકા ગયા ત્યારે પેલા જે હિપ્પીઓ કે જે નશામાં ધૂત હોય એવા લોકો માટે પણ પ્રસાદ બનાવતા અને એમના એઠા વાસણો પણ ધોતા. કોઈ લોહીનો સંબંધ નહોતો તે છતાં પણ પ્રભુપાદ આ કામ કરતા. તો એ જે ભક્તિયુક્ત કર્મ છે એ આપણે અને ભગવાનની સેવામાં આપણે મનને લગાવવાનું છે. તો આ રીતે ભગવાને આપણને કીધું. તો અને એટલે પછી આ જે 84 લાખ ભગવાને મોડેલ બનાવ્યા છે તો આપણે આપણું પતન ન થવા દઈને આપણી ઉચ્ચ ગતિ કેવી રીતે થાય તો એ આપણે આમાંથી સાર લેવાનો છે અને દીર્ઘ દ્રષ્ટિ કેળવવાની છે. એટલે એવું નહીં કે ચલો આ જીવન મળ્યું છે એટલે ભાઈ મજા કરી લો અને જીવી લો.
તો આ રીતે આપણે વિચારવાનું છે કે ભાઈ મજા એ આપણે કઈ મજા કરવા નથી આવે. હા, બધું કર્મ કરતા રહીને આપણું જે સંસારમાં છીએ એની ડ્યુટી સાચવીને આપણે ભગવાનના માટે આપણે કર્મ કરવાના છે. તો આ રીતે આપણે આ એક લઈ શકીએ સાર. તો હવે જે ભગવાન સમજાવે છે કે ભાઈ ધ્યાન યોગ, ધ્યાન આજના જે અધ્યાયનું નામ છે એ ધ્યાન યોગ છે. તો આ યોગ શું છે હવે આપણે જોઈએ આગળ કે ભાઈ હવે આ જે એક ઋષિ છે એ આવી રીતે ધ્યાન કરી રહ્યા છે અને એમના જો આ વાળ તો ગૂંચળા વળી ગયા છે. એ પછી જે છે કે આ જે પર્વતો દેખાય છે તો એ આ બરફના પહાડો છે. પછી જે અહીંયા એક છે કંઈક વાઘ જેવું બી દેખાઈ રહ્યું છે. તો આ શું છે? તો આ કંઈક આ જે ઋષિ જે કરી રહ્યા છે, જે ત્યાગ કરી રહ્યા છે, તો એ ત્યાગથી પણ પૂર્ણતા આવતી નથી. તો આ જે સાધુ યોગ કરી રહ્યા છે તો એ જે ત્યાગ કરે છે એનાથી પણ ભગવાન કહે છે કે પૂર્ણતા આવતી નથી. પછી જે છે આ યોગ, આ જે છે મનુષ્ય એ તો એ જે છે સાધુ, તો એ ત્રણ પગે આવી રીતે યોગ કરી રહ્યા છે. પણ આ બી યોગ છે, આ કેટલુંક શરીરને કષ્ટ આપી રહ્યા છે. પછી જે છે આપણે આ જોઈએ કે ભાઈ શીર્ષાસન કરી રહ્યા છે. તો આ જે છે એને યોગ કહેવાય? તો આપણે આગળ જોઈએ. હવે આ જે છે સાધુ એ આ રીતે આવી રીતે યોગ કરી રહ્યા છે, પરંતુ આ બધાનું જે ધ્યાન ખેંચાય એ રીતે યોગ કરી રહ્યા છે. તો આ રીતે કરવું જોઈએ. હરે કૃષ્ણ. બધા પ્લીઝ મ્યુટ રાખજો. તો આ જે છે એ જે ત્યાગ કરી રહ્યા છે તો એ શું યોગ્ય છે? તો હવે જે આ છે કે ભાઈ આ જે આપણે પણ કરી રહ્યા છીએ અત્યારે આ યોગ, હવે અત્યારે આ વેસ્ટર્ન કન્ટ્રીમાં તો યોગા એટલે યોગનું નામ જ આખું યોગા કરી નાખ્યું છે. એટલે આ જે છે, અને અત્યારે તો મેટ જે છે આ યોગા માટેની એ બી હવે તો બધે મળવા લાગી છે ને ગામે ગામે આ મેટો મળે છે. તો આ જે યોગ છે એ પણ શું યોગ છે? ખરેખરું જે છે ખરેખર યોગ છે? હવે આ એક છે આ જે કે ભાઈ બિયર યોગાનો આવો કોન્સેપ્ટ આવ્યો છે વેસ્ટર્ન કન્ટ્રીમાં કે ભાઈ થોડી વાર એક્સરસાઇઝ કરવાની, પછી પાછો આ બિયર પીવાનો અને પાછી એક્સરસાઇઝ કરવાની. તો આ જે બિયર યોગાનો જે કોન્સેપ્ટ છે, અત્યારે તો કેવા નવા નવા યોગા નીકળી રહ્યા છે અને આ જે કોન્સેપ્ટ છે એ આવી રહ્યો છે. તો શું યોગ્ય છે? હવે આ છે જે એ આ ગોટ યોગા, તો આ જે બકરી છે તો આ બકરીને આપણે શું સમજવાનું? હે, પછી જે છે આ ઓફિસ યોગા, આવી રીતે ઓફિસમાં યોગા કરાવે અને એ પછી પાછા જે વચ્ચેનો સમય હોય એમાં યોગા કરે અને પછી પાછા કામ કરવા બેસે. તો આ પણ જે છે તો એ પણ કઈ યોગા છે? હવે આ જે કોન્સેપ્ટ છે અત્યારે તો અલગ અલગ કે ભાઈ ફિઝિકલ ને મેન્ટલ હેલ્થ માટે યોગા કરવાના, પ્રેગ્નન્સી માટે યોગા અલગ, પછી પાછા યોગા ફોર કિડ્ઝેન, પછી આ જે છે કે ચેર યોગા. તો આ બધું જે છે યોગા, તો એ જે ખરેખર યોગા શું છે? તો આજે આપણે એ સમજવાનું છે. ભગવાને આ અધ્યાયમાં એ સમજાવ્યું છે કે ભાઈ યોગ શું છે. તો હવે જે છે આ જે ફોટો દેખાય છે એ કોનો છે? કોઈને ખબર છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ છે આ ફોટો કોનો છે? ઓકે, તો આ જે છે એ ઋષિ છે, એ ઋષિ નથી પણ આ હિરણ્ય કશિપુ રાજા છે. તો એ રાજા જે છે એમને અમરત્વ પ્રાપ્ત કરવું હતું, એટલે આ જે છે રાજા એ તપ કરવા લાગે છે અને તપ કરતા કરતા જો એમનું જે શરીર છે એ હાડપિંજર બની ગયું છે. અને આ અમરત્વ જે રાજાને અમરત્વ કેમ જોઈતું હતું? તો કે ભાઈ આ જે જીવન છે એમાં એ ભોગો ભોગવવા માટે અને જે નેક્સ્ટ જીવન મળે એમાં પણ હું આટલા ભોગો ભોગવી શકું એના માટે એ તપ કરતા હતા અમરત્વ માટે, કે આ જે બધું મળે. અને પહેલા તો કેવું હતું કે ભાઈ પહેલા બી એ કોન્સેપ્ટ તો હતો જ કે આ જે રાજાઓ હતા એ જે મનુષ્યો એટલે અમુક જે બીજા રાજાઓને કે નાના રાજાઓને દબાવવાનું હોય, પછી તપ કરતા એટલે એમની પાછળનું કારણ હતું કે ભાઈ નબળા માણસોને દબાવવાના. અને આશય એવો હતો કે ભાઈ તપ કરતા એટલે આપણે એને વખાણતા નથી. હિરણ્ય કશ્યપુ છે, પછી જે છે રાવણ,
તો રાવણ બી એ આસુરી વૃત્તિનો હતો, ભલે શંકર ભગવાનનો ભક્ત હતો પરંતુ એમાં આસુરી વૃત્તિ હતી. તો એ જે રાજાઓ છે આવા, તો એને આપણે વખાણવા લાયક નથી. તો આ જે ભગવાન કહે છે કે સાચો યોગ શું છે, તો હવે આ જો બ્રહ્માજી આવે છે અને બ્રહ્માજી વિમાનમાં આવી રહ્યા છે અને બ્રહ્માજી આજે તપ કરે છે, એટલે બ્રહ્માજીએ આવવું પડ્યું એમની પાસે. અને આ બ્રહ્માજી છે એ એને સમજાવે છે કે ભાઈ તું આવું તપ નહીં કર. પણ એ પછી બ્રહ્માજી એને દિવ્ય જે પાણી હોય એ છાંટે છે અને એને મનુષ્ય એટલે જે હાડપિંજરમાંથી એને ઉભો કરે છે હિરણ્યકશિપુને. અને એ પછી બ્રહ્માજી કઈ વરદાન આપે છે. અને આ રીતે એટલે પણ આ પણ યોગ જે છે કે આ જે આવી રીતે તપ કરી રહ્યા છે એ પણ શું યોગ્ય છે, તો ભગવાન આગળ સમજાવશે. પછી જે છે આ યોગા ફોર વેલનેસ, પછી છે કે બેક કેર યોગા, પછી આ ડેસ્કટોપ યોગા, પછી આ જે બધા જે યોગા છે અત્યારે તો જે યોગાનો કોન્સેપ્ટ છે તો એ વેઇટ લોસ માટેનો તો ખૂબ જ મોટો, એટલે અત્યારે તો બધા વેઇટ લોસ માટે બહુ યોગા કરતા હોય છે. તો આ જે કોન્સેપ્ટ છે એ શું સાચો છે? તો આ ભગવાન એમ કે છે કે ભાઈ યોગ એટલે શું, યોગાનો અર્થ શું છે? અત્યારે તો આપણે એમ જ વિચારીએ કે ભાઈ યોગા કરવા એટલે કે ભાઈ શરીરને નિરોગી રાખવું અને બીજું છે કે ભાઈ વેટ લોસ. તો આપણે એ રીતે જ વિચારતા હોઈએ છીએ, પણ સાચો યોગ શું છે? હવે આપણે જે છે કે ભાઈ સોનાની ઈંટ હોય અને આપણે સોનાની ઈંટને જો પેપર વેટ તરીકે યુઝ કરીએ તો એ કઈ ખરું છે? એટલે કે આપણે જે સોનાની ઈંટ એટલે મનુષ્ય જીવન જે છે એ સોનાની ઈંટ જેવું છે, પણ એનો આપણે ઉપયોગ, આ જે યોગ છે એ સોનાની ઈંટ જેવા છે, પણ આપણે એનો ઉપયોગ શું કરીએ છીએ? તો કે વેઇટ લોસ અને નિરોગી રહેવા, કે ભાઈ આ ચલો એક ખૂણો પકડ્યો ઘરનો અને મેટ પાથરી દીધી અને આ શરીરને થોડું આમ તેમ સ્ટ્રેચ આપી દીધું અને આ બધા અલગ અલગ આસનો કરી નાખ્યા અને એ રીતે પછી આપણે જે યોગાનો કોન્સેપ્ટ છે કે ભાઈ થોડા પ્રાણાયામ કરી નાખ્યા, અનુલોમ વિલોમ કરી નાખ્યું એટલે આ યોગ થઈ ગયો. તો એ જે ભગવાન કે છે કે આ સાચો યોગ નથી. તો આ જે યોગા શું છે તો એ આપણે આજે સમજીએ કે યોગ એટલે શું. તો આ ભગવાન કે છે કે ભાઈ અષ્ટાંગ યોગ શું છે? તો જે અષ્ટાંગ યોગ છે તો એ જે યોગના જે 8 પ્રકાર છે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો યોગ એટલે જે સંબંધ છે એ ભગવાન સાથેનો જોડાણ છે. તો એ ભગવાન સાથેનું જોડાણ કરવા માટે એ જે ભગવાને જ્ઞાન આપેલું ગીતાનું, એ જે રાજાઓ પેલા જે ઋષિઓ જેવા હતા એ વખતે તો, અને ભગવાને એવી પહેલા પણ વ્યવસ્થા કરેલી 4 આશ્રમોની ભગવાને કે ભાઈ મનુષ્ય જીવનનું ધ્યેય પામવા માટે ગૃહસ્થ આશ્રમ, પછી વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, એટલે એ રીતે પછી રાજાઓ આવી રીતે સંન્યાસ લેતા. પણ એ વખતે તો કેવું હતું કે ભાઈ વાતાવરણ શુદ્ધ હતું, લોકોનું આયુષ્ય એટલું વધારે હતું. આપણે જયારે ઓલો ચાર્ટ જોયેલો કરદમ મુનિનો, તો સતયુગમાં કરદમ મુનિએ 10,000 વર્ષ તપ કર્યું છે. તો આ રીતે આપણે સમજીએ તો એ સતયુગમાં એ રીતે થતું બધું, અને એ વાતાવરણ પણ શુદ્ધ, લાંબુ આયુષ્ય, એટલે એ રીતે બધાનું આંતરિક શક્તિ બી એટલી હતી અંદર કે એ લોકો એ રીતે કરી શકતા હતા. પછી જે છે આ જે છે એ 8 પ્રકાર બતાવ્યા છે કે યમ, નિયમ, આસન, યમ, નિયમ, આસન, ધ્યાન, ધારણા અને સમાધિ. તો આ જે છે તો પહેલું જે છે એ આપણે લઈએ કે યમ. તો યમ એટલે બાહ્ય શિસ્ત. તો બાહ્ય શિસ્ત એટલે શું? એટલે બાહ્ય શિસ્ત એટલે કે ભાઈ એક્સટર્નલ ડિસિપ્લિન, કે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને કેવી રીતે શિસ્તમાં રહેવું જોઈએ. પછી જે છે એ નિયમ. આ થોડું જરા ગુજરાતી ટાઈપ કરવામાં પ્રોબ્લેમ થયો છે, એટલે આ એ રીતે થયેલું છે, તો તમે આ જરાક ધ્યાન રાખજો. એટલે અહીંયા જે છે એ નિયમ છે. તો નિયમ એટલે કે આંતરિક શક્તિ, તો ઇન્ટરનલ ડિસિપ્લિન. તો આપણે શું કરવું જોઈએ, શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ અને કેવી રીતે રહેવું જોઈએ, તો એ જે છે આ નિયમ છે. પછી આવે છે કે ભાઈ આસન. તો આ જે આસન જે છે
તો અત્યારે તો આ આસન જે છે ને એ બહુ ફેમસ કોન્સેપ્ટ છે કે ભાઈ આ અલગ અલગ આસનો કે ભાઈ પવન મુક્તાસન ને વજ્રાસનમાં બેસો તો તમારી પાચન ક્રિયા સારી રહે, ને હલાસન ને મયુરાસન ને બધા જાત જાતના આસનો, અને આ કંઈક હાથ પગ આ રીતે, હાથને આ રીતે વાળવાના, પગને આ રીતે વાળવાના, અને એ રીતે આપણે આસનો કરતા હોઈએ છીએ. તો અત્યારે જે આ કોન્સેપ્ટ છે એ શું સાચો છે? પછી આવે છે પ્રાણાયામ. તો પ્રાણાયામમાં જે છે તો એ આપણે બ્રીધિંગ ઉપર કંટ્રોલ કરવાનો. તો એ જે બ્રીધિંગ ઇન ને બ્રીધિંગ આઉટ ને એ રીતે જે આપણે કરીએ છીએ આસન અને પ્રાણાયામ ઉપર અત્યારે તો બહુ ફોકસ કર્યું છે. બીજા બધા પાછા આપણે ભૂલી ગયા છે. અત્યારે ખાલી આ બધા કે છે કે બસ આ બધું કાંઈ કરવાનું જતું નથી, ખાલી પ્રાણાયામ કરો તો પણ તમારું શરીર સારું રહેશે. તો પછી આવે છે પ્રત્યાહાર. તો પ્રત્યાહાર એટલે ઇન્દ્રિયો જે છે એમાંથી પ્રાણ શક્તિને ખેંચી લેવાની અને એની ઉપર કંટ્રોલ કરવાનું, એને ભગવાનમાં લગાડવાની. તો પ્રત્યાહારનો મિનિંગ આ છે. પછી છે કે એ પછી એની ઉપરના જે સ્ટેજ છે ધારણા, એટલે કે મનને એકાગ્ર કરવાનું. એ પછી જે આવે છે ધ્યાન. તો આ જે છે એ જે ભગવાને યોગના 8 પ્રકાર બતાવ્યા છે. પછી જે છે આ યમ નિયમ આસન ને આ રીતે છે. હવે પહેલો જે છે યમ, તો એમાં જે છે કે યમ એટલે કે ભાઈ એકાંત જગ્યામાં રહેવું જોઈએ. આ થોડી ગુજરાતી ટાઈપિંગની મિસ્ટેક છે એટલે આ રીતે થયેલું છે. તો એકાંત જગ્યાએ રહેવું જોઈએ. તો શું અત્યારે પોસિબલ છે આપણા માટે કે ભાઈ પહેલાના એટલે જે પહેલાનો વૈદિક કાળ હતો એમાં એવું પોસિબલ હતું કે આવી રીતે જઈ શકતા હતા, અને લાંબુ આયુષ્ય હોય એટલે એ તપ. મને સ્ક્રીન દેખાય છે પ્રભુ? યસ માતાજી. હા, સોરી સર્વેને જરા થોડું નેટવર્કનો પ્રોબ્લેમ થઈ ગયો. તો એકચ્યુઅલી ટેકનોલોજી ઘણીવાર સારી અને આ રીતે આપણને થોડું ક્યારેક આવી જાય. ઓકે, તો આપણે ક્યાં હતા છેલ્લે મનદીપ પ્રભુ? હા, ઓકે. તો હવે આજે ભગવાને 8 સ્ટેપ બતાવ્યા કે ભાઈ યમ નિયમ આસન ધ્યાન ધારણા અને સમાધિ. પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ. તો આ આપણે જે 8 નિયમો જે જોયા એ વખતના યુગમાં જે ભગવાને 4 આશ્રમોની વ્યવસ્થા કરેલી ત્યારે જે રાજાઓ, ઋષિઓ, જે તપસ્વીઓ હતા એ આ રીતે જે જઈ અને આવી રીતે તપસ્યા કરતા હતા. પણ અત્યારે જે છે તો અત્યારના કાળમાં આપણા જે આપણે કળિયુગમાં અત્યારે આ બધું પોસિબલ નથી. તો પ્રભુપાદ કહે છે કે અત્યારે આનું અનુકરણ આપણે કરવાની કોઈ જરૂર નથી. આપણે જો જપ યજ્ઞ અને ભક્તિ સેવામાં આપણે આપણું મન લગાવવાનું છે. અને અર્જુન પણ એ વખતે ભગવાનને કહે છે, ભગવદ્ ગીતાનું જયારે આ પ્રશ્ન આન્સર જે થતા હોય છે તો એમાં જે અર્જુન આગળ કહે છે કે ભાઈ ભગવાન આ તો મારાથી પણ શક્ય નથી. તો આ જે યમ નિયમ આસન ધ્યાન ધારણા અને સમાધિ આ યોગ કરવાની સાચી રીત છે. એટલે એ વખતે જે તપસ્વીઓ જે હતા એ મનને આવી રીતે ઇન્દ્રિય નિગ્રહ કરી અને આવી રીતે કંટ્રોલ કરતા મનને, અને ભગવાનના આ જે મનુષ્ય જીવનનું જે ધ્યેય છે કે ભાઈ ભગવાનને પામવાનું, તો એ રીતે આ રીતે યોગ દ્વારા અને ધ્યાન દ્વારા આવી રીતે તપસ્વીઓ કરતા હતા. પરંતુ પ્રભુપાદ જે છે એમના લખણમાં અત્યારે પણ કહે છે કે ભાઈ આવો પ્રયત્ન અત્યારે કોઈએ કરવો જોઈએ નહીં. તો એ વખતે જો આપણે જોયું કે ભાઈ વાતાવરણ શુદ્ધ હતું, એ વખતે આયુષ્ય લાંબા હતા. આપણે જે કરદમ મુનિ હતા, આપણે જે સતયુગમાં કરદમ મુનિનો જે ફોટો જોયેલો, તો એ પણ એમને 10,000 વર્ષ તપ કરેલું, અને એ વખતે થઈ શકતું હતું. એ વખતે સમય એવો હતો, વાતાવરણ શુદ્ધ હતું, લોકો પ્યોર હતા, પ્યોરિટી હતી જીવનમાં, તો એ ત્યારે થઈ શકતું હતું. પણ અત્યારે આપણે પોસિબલ નથી. તો અત્યારે એ આપણા જે આચાર્યો છે એ આ રીતે સમજાવે છે કે ભાઈ આ રીતે હવે પોસિબલ નથી કળિયુગમાં. તો અર્જુન કહે છે ભગવાનને કે ભાઈ તમે અષ્ટાંગ યોગથી હું મનને કંટ્રોલ કરી નાખું, પણ એ શક્ય નથી. તમે કહો છો કે ભાઈ હું વાયુને પણ કંટ્રોલ, તમે કહો તો હું વાયુને કંટ્રોલ કરી નાખું, પરંતુ મારાથી આ મનને કંટ્રોલ કરવું બહુ અઘરું છે. તો આ જે દ્વાપર યુગ હતો ત્યારે પણ અર્જુને કીધેલું કે ભાઈ મારાથી આ શક્ય નથી. તો પછી આપણે અત્યારે તો કળિયુગમાં કેવું જ શું કે ભાઈ આપણે આ વસ્તુ કરી જ
ન શકીએ. એ વખતે અર્જુનને આ અઘરું લાગતું હતું. અર્જુન કે ભાઈ હું વાયુને કંટ્રોલ, ત્યારે તો એવા શસ્ત્રો હતા કે ભાઈ વાયુને બી કંટ્રોલ થતો, એટલે જે 5 તત્વો દ્વારા જે શસ્ત્રો જે છે કે ભાઈ બાણ છોડતા તે વાયુને બી કંટ્રોલ થઈ શકતું, એટલે એવા જે મંત્રો ઉચ્ચારો થતા તો એનાથી અગ્નિ પણ ઉત્પન્ન થતી. તો એ રીતે જે છે ત્યારે વૈદિક કાળમાં આ બધું થતું હતું, પણ અત્યારે આ પોસિબલ નથી. તો આપણે જે જોઈએ તો અહીંયા જે પ્રભુપાદ કે છે કે ભાઈ આ યોગ પ્રણાલી અત્યારના જીવનમાં, અત્યારના કળિયુગ માટે આ પોસિબલ નથી. હવે જોઈએ કે ભાઈ અર્જુન આ રીતે કહી રહ્યો છે કે ભાઈ મને આ જે યોગનો જે નિયમો તમે બતાવ્યા પણ એ મારાથી પણ કંટ્રોલ થઈ શકે એમ નથી. તો ભગવાને એ વસ્તુને સ્વીકારી, અર્જુનને સાંભળ્યો પણ ખરા અને એ વસ્તુ સ્વીકારી પણ ખરા કે હા તું કે છે એ બરાબર છે કે ભાઈ આ યોગ તો અઘરો છે. એટલે આ જે ભક્તિ યોગ જે છે એટલે અને આ ભક્તિ યોગ એટલે ભગવાને આ જે ભક્તિ યોગમાં આપણને કીધું છે અને આપણા માટે સરળ રસ્તો બતાવ્યો છે કે ભાઈ આપણે આ કળિયુગમાં જપ નામ દ્વારા આપણે ભગવાનમાં લીન થવાનું છે. તો હવે જે અર્જુન જે છે એ ત્યારે એ વખતે જે ગુરુકુળમાં જયારે ભણતા ત્યારે અર્જુનને આ ગુરુ દ્રોણ શિક્ષા શીખવતા, અને આ જે ગુરુ દ્રોણ છે એને એકવાર જે ગુરુકુળમાં જે બાળકો ભણતા ત્યારે એ વખતે પક્ષીની આંખ બતાવીને કીધું કે ભાઈ બધા બાળકોને કે ભાઈ તમને શું દેખાય છે? તો કોઈએ કીધું કે ભાઈ મને તો ઝાડ દેખાય છે, કે કોઈ કે ઝાડના પાંદડા દેખાય છે, કે કોઈ કે ભાઈ મને પક્ષી દેખાય છે. પણ અર્જુને કીધું કે ના મને પક્ષીની આંખ દેખાય છે. પક્ષીની આંખ વિધવા માટે કીધેલું ગુરુ દ્રોણે. એટલે એ વખતે અર્જુન આ ક્ષત્રિય હતા, એટલે આ ક્ષત્રિય એટલે શાસ્ત્રોની આ જે વિદ્યા શીખવવામાં આવતી શસ્ત્રોની. તો આ અર્જુન જે છે એ વખતે જયારે એક વખત એવું હતું કે ભીમ જે છે ગુરુકુળમાં જયારે પાંડવો ને આ કૌરવો જયારે જ્ઞાન લેતા હતા, ગુરુકુળમાં ભણતા હતા, ત્યારે એવું થયું એકવાર કે ભાઈ સાંજના સમયે અંધારું થઈ ગયું અને બહુ પવન એટલે કે વાયુ જે છે પવન બહુ જોરમાં વાવા લાગ્યો. તો એ જે ભીમ છે એ અંધારામાં પણ એ ખાઈ શકતો હતો. તો અર્જુને ભીમને પૂછ્યું કે ભાઈ તું આ અંધારામાં પણ કેવી રીતે ખાઈ શકે છે? તો અર્જુન કે છે કે ભાઈ મને આમાં આસક્તિ છે. એ ભીમ જે છે આપણે જાણીએ છીએ કે ભાઈ ભીમને ખાવા માટે બહુ જોઈતું હતું. તો એ ભીમની જે જમવામાં કે ખાવામાં આસક્તિ હતી, એટલે એ અંધારામાં પણ એ વસ્તુ કઈ છે ને શું છે એ સમજી અને એ ખાઈ શકતો હતો. તો પછી અર્જુનને એમ થયું કે ભાઈ હું કેમ અંધારામાં તીર ન ચલાવી શકું? જો ભીમ અંધારામાં ખાઈ પણ શકતો હોય તો હું અંધારામાં તીર કેમ ન ચલાવી શકું? તો એ પછી અર્જુને આ શબ્દભેદી બાણ ચલાવવાની વિદ્યા શીખી. અને એ આ અર્જુન જે છે આ અર્જુનનું આ સર્ટિફાઈડ ભગવાને આપી દીધું છે. અહીંયા અર્જુન માટે આ વસ્તુ જે સમજવી કે અર્જુન કેટલા ધનુર્ધારી હતા, સાહસી હતા. આ અર્જુનનું જે પ્રમાણ, અર્જુનને જ ગીતાના જ્ઞાન આપવા માટે અર્જુનને કેમ ભગવાને પસંદ કર્યો? તો ભગવાને યોગ માયામાં નાખેલા, અને અર્જુન કઈ જેવા તેવા નતા, જેવી તેવી વ્યક્તિ નતા. અર્જુન જે છે એ આ રીતે બહુ સાહસી અને શક્તિશાળી હતા. બધી વિદ્યાઓ શીખેલી હતી અને કેટલા તો યુદ્ધો જીતી ગયેલા હતા. તો આ રીતે અર્જુન જે છે એ શબ્દભેદી બાણ ચલાવતા એ પછી વિદ્યા શીખ્યા. તો આ પછી જે છે આવે છે કે એક મિનિટ, મને જરા વચ્ચે નડી રહ્યું છે. ઓકે, પછી જે આ છે અર્જુન વિદ્યા આ માછલીની આંખ જયારે સ્વયંવર હતો ત્યારે આ માછલીની આંખ પણ અર્જુને વીંધેલી હતી. તો આ રીતે અર્જુન જે છે એ ખૂબ જ શક્તિશાળી અને ફોકસ હતા. એમની લાઈફમાં જે છે એ ફોકસ હતા. તો આજે અને એ પછી આ નીચે પણ જો ભગવાન આ ગુરુની શિક્ષા લઈ રહ્યા છે, 5 પાંડવો જે છે આ ગુરુની શિક્ષા લઈ રહ્યા છે, અને એમાં જે અર્જુન હતો એ ગુરુ દ્રોણનો એ પ્રિય શિષ્ય હતા. તો આ જે છે અર્જુનનું વ્યક્તિત્વ બતાવ્યું છે અહીંયા ભગવાને કે અર્જુન કેટલા ફોકસ્ડ હતા. પછી એકવાર એવું થાય છે
કે આજે અર્જુન ક્ષત્રિય હતા અને ત્યારે તો એ કુળ એ જે ક્ષત્રિય હોય એને એવો હક હતો કે ભાઈ જે પ્રજાને જે નુકસાન કરતા હોય એનો એ વધ કરી શકતા. તો આ જે એક અહીંયા જે છે સુવર જે છે કે જે ભૂંડ કહેવાય છે, તો એનો એ જે ખેતરમાં જે પાક હોય એને નુકસાન પહોંચાડતા હતા. તો એ વખતે જે આ શંકરજી છે એકચ્યુઅલી એમની પરીક્ષા કરવા માટે આવે છે. તો અર્જુન જે છે એ ભૂંડને પેલું તીર છોડે છે અને આ બાજુ શંકરજી પણ તીર છોડે છે. તો એ જે શંકરજી કે છે કે નહીં મેં પહેલા તીર માર્યું હતું સુવરને, અહીંયા અર્જુનજી કે છે કે નહીં મારું તીર પહેલા લાગ્યું છે. તો એ બેમાં જે છે એ ક્લેશ થાય છે અને કલહ થાય છે અને એ રીતે ભગવાન પછી જે યુદ્ધ કરે છે શિવ અને શિવજી, શંકરજી અને અર્જુન, અને એ યુદ્ધ કરી અને એ પછી અર્જુન જીતી જાય છે અને એ જીતી જઈ અને શંકર ભગવાન જે છે એ અર્જુનને પશુપશાસ્ત્ર કરીને એ જે આવે છે એ શસ્ત્ર એ આપે છે અર્જુનને. તો આ જે છે અર્જુન એ આટલા બાણાવાળી હતા, એટલે બાણોની વિદ્યામાં એ એકદમ માહેર હતા. પછી જે છે જ્યારે ઇન્દ્ર સ્વર્ગ ઉપર યક્ષોએ જ્યારે ચડાઈ કરેલી ત્યારે યક્ષોને હરાવી અને ઇન્દ્રને ખુશ કર્યા હતા. તો ઇન્દ્રએ એ ત્યારે એમને ગાંડીવ ધનુષ્ય આપેલું. તો આ રીતે જે અર્જુન જે છે તો એ આવી રીતે ખૂબ જ સાહસી હતા. પછી આ જે છે આ કોણ છે? આ તો કોઈકને ખ્યાલ છે કે આ કોણ છે? હરે કૃષ્ણ. આ જે છે એ નર અને નારાયણ છે. તો નર એટલે નારાયણ, એટલે કે ભગવાનની સાથે અર્જુન એક વખતમાં એક અવતારમાં જન્મેલા છે. એટલે અર્જુન બી છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે, એટલે પહેલેથી જ ભગવાનની સાથે. એટલે આ જે રીતે અર્જુન અને ભગવાનનો સંબંધ છે, એટલે ભગવાને આજે આપણે જોયું કે ગીતા માટે જે ભગવાને અર્જુનને જ કેમ પસંદ કર્યા છે, તો અર્જુન જે છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે. પછી આ આપણે જોઈએ અર્જુને કીધું કે ભાઈ મન તો બહુ ચંચળ છે, હું આ રીતે યોગ કરી શકીશ નહીં. તો આ ભગવાન કે છે ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ દ્રઢમ તસ્યહમ નિગ્રહમ મન્યે વાયુરિવ સુદસર્કરમ. તો અર્જુન કે છે કે ભાઈ આ જે યોગ જે તમે ભગવાન મને કીધો તો એ તો વાયુને કંટ્રોલ કરવા કરતા પણ અઘરો છે. તો અહીંયા જે કીધું અર્જુને વાયુર ઈવા શું દુસુખમ, એટલે કે વાયુને કંટ્રોલ કરવા કરતા પણ આ અઘરો યોગ છે. તો આપણને પ્રભુપાદે બહુ સરળ રસ્તો બતાવ્યો અને આ ભગવાને કીધું કે ભાઈ આપણને જપ યજ્ઞ કરી અને આપણી ભક્તિ સેવામાં આગળ આવ્યો તો કેટલા સરળ રસ્તો બતાવ્યો છે આપણા માટે. તો ત્યારે પણ અર્જુને ના પાડી હતી કે આ યોગમાં હું ધ્યાન લગાવી શકીશ નહીં. અને આ જે છે હે કૃષ્ણ, કારણ કે મન ચંચળ અનથિર ઉચ્છનૃખલ દુરાગ્રહી અત્યંત બળવાન છે અને મને એને વશમાં કરવું એ વાયુને વશમાં કરવા કરતા પણ વધારે અઘરું લાગે છે. તો આ અર્જુને આ કહી દીધું ભગવાનને કે ભાઈ હું આ કરી શકીશ નહીં. પછી કે છે શ્રી ભગવાન ઉવાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ કલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેન ચ ગ્રહ્યતે. તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હે મહાબાહો કુંતી પુત્ર, નિસંદેહ હું તું ચંચળ મનને વશ કરી શકીશ એ અત્યંત અઘરું છે, પરંતુ યથા યોગ્ય અભ્યાસ દ્વારા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. તો ભગવાને સ્વીકારી પણ ખરા અર્જુનની વાત કે ભાઈ હા હું સમજી ગયો કે ભાઈ આ અઘરું છે, પરંતુ જો હવે આમાં ભગવાને છે ને અર્જુનને કેવી રીતે સરસ રીતે કહ્યું છે કે આપણે પણ કોઈને જો આપણી વાત મનાવી હોય તો આપણે કેવી રીતે કહેવું જોઈએ એ આ શ્લોકમાંથી શીખવાનું છે. ભગવાને કેટલું સરસ રીતે અર્જુનને કહ્યું છે કે હા હું તારી વાત સ્વીકારું છું કે હું આ અઘરું છે, પરંતુ
યથાયોગ્ય અભ્યાસ તું કરીશ તો આ વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. તો આમાં જે છે અભ્યાસમ વર્ડ છે એ આપણે જાણવાનો છે કે ભાઈ અભ્યાસમ એટલે આપણે અત્યારે જોવા જઈએ તો પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. એટલે આ આપણે જે સ્લોગન લઈએ તો આપણે એક રીતે આપણે જેમ જેમ જપ માળામાં આપણું ધ્યાન વધારતા જઈએ પછી એમ આપણું ચેતના શુદ્ધ થતી જાય અને પછી આપણે ભગવાનમાં આપણું મન ધીરે ધીરે લાગતું જાય. આપણે ભગવાનને ભોગ ધરાવીએ, પ્રસાદ ધરાવીએ, એ પ્રસાદ ગ્રહણ કરીએ. પછી આપણે જે ઇસ્કોનના જે મંદિરમાં ભક્તો હોય છે ને એ પ્રસાદ જે ઇન્દ્રિય નિગ્રહ માટે ઘણીવાર છે ને પ્રસાદને બધું ભેગું કરીને ખાતા હોય. તો એ જે છે ઇન્દ્રિય નિગ્રહ માટે એ લોકો કરતા હોય, પરંતુ આપણાથી એવું થઈ શકે નહીં. તો એ જે પ્રસાદ જે છે ભોગ આપણે પ્રસાદ ગ્રહણ કરવાનો, જપમાળા કરવાનું, મંદિરે જવું, પછી આપણે જે ઘરનું મંદિર હોય આપણે તો એ આપણે મંદિરની સફાઈ કરીએ. તો પ્રભુપાદ કહે છે કે ભાઈ મંદિરની સફાઈ કરવી એટલે કે જે ભગવાનના વિગ્રહને તમારે જે સેવા કરો, અભિષેક કરો એના જેટલું જ સમકક્ષ છે. એટલે કે એના જેટલું જ એટલે સમકક્ષ એટલે કે બરાબર છે એમ. એટલે પ્રભુપાદ એ આપણને બહુ સરસ રીતે સમજાવે છે કે ભાઈ આ જે યોગ ભગવાને કીધું એ અત્યારના જે કળિયુગમાં પોસિબલ નથી, પરંતુ જો આ રીતે ભગવાનની ભક્તિ આપણે કરીએ અને આગળ જઈએ, મન લગાવીએ ભગવાનની ભક્તિમાં, તો નિસંદેહ આપણે ઇન્દ્રિય નિગ્રહ કરી શકીએ છીએ. તો હવે આ જે છે મન એક મિત્ર છે કે દુશ્મન, તો આપણે એ જોઈએ કે ભાઈ પ્રભુપાદ લખે છે કે ભાઈ ભૌતિક જગતમાં જીવો જે છે તે મુખ્ય 4 વસ્તુ માટે જીવતા હોય છે કે ભાઈ ખાવું, પીવું, ઊંઘવું અને સ્વરક્ષણ અને મૈથુન. તો પ્રભુપાદ કહે છે કે ભાઈ આ તો પશુઓ પણ કરતા હોય છે. તો આપણે એમ વિચારવાનું કે ભાઈ આપણે શું કરવાનું છે. તો આપણા માટે કંઈક આપણને ભગવાને બુદ્ધિ આપી છે, તો આપણે અહીંયા શું કરવાનું છે. મનુષ્ય જીવન આપણને કેમ મળ્યું છે. હવે આપણે ઘણીવાર જોઈએ કે ભાઈ સ્વરક્ષણ તો જે ઘણીવાર આપણે છે ને જોતા હોઈએ છીએ કે ભાઈ શેરીઓમાં આપણે જે કૂતરું જે ફરતું હોય પછી એ શેરી છે એનો જ ઇલાકો થઈ જાય, તો પછી જે બીજું કૂતરું જે આવે શેરીમાં તો એને ત્યાં રહેવા ન દે અને ભસીને કાઢી નાખે. તો એ જે છે એ આપણે એક્ઝામ્પલ કે ભાઈ સ્વરક્ષણ તો એ પણ કરે છે, એટલે પશુઓ પણ પોતાનું સ્વરક્ષણ કરે છે. તો આપણે જંગલમાં જે સિંહ હોય એ પણ એના ઇલાકામાં બીજા સિંહોને ઘૂસવા નથી દેતા હોતા. તો આવી રીતે આપણે જોયું છે કે ભાઈ તો આપણે આ વસ્તુ અહીંયા સમજવાની છે કે ભાઈ આપણે આપણું જીવન આપણે કેવી રીતે આપણું પશુ જીવન આપણે ગાળવાનું છે કે આપણે ભગવાનની ભક્તિમાં આગળ જવાનું છે. તો આપણે વિચારવાનું છે. આપણે પહેલા વાત થઈ કે ભાઈ દીર્ઘ દ્રષ્ટિ કેળવવાની છે. તો આપણે મનને મિત્ર બનાવવાનો છે કે દુશ્મન બનાવવાનો છે. તો આપણે આમાં નવું શું કરી શકીએ. પછી એકવાર જે છે ઇન્દ્ર, તો ઇન્દ્ર જે છે આના ઉપરથી આપણે એક એક્ઝામ્પલ જોઈએ. તો જે ઇન્દ્ર જે છે તો એકવાર એમના ઐરાવત હાથી ઉપર એ જયારે સવારી કરીને જતા હોય છે તો ત્યારે એક વચ્ચે એમને ઋષિ મુનિ મળે છે. તો એ જે ઋષિ મુનિ જે છે એમને એક ફૂલનો હાર આપે છે અને એ ઐરાવત હાથી ઉપર જતા હોય છે તો ઋષિ એમને ભગવાનને ચડાવેલા ફૂલનો હાર આપે છે. તો એ હાર જે છે એ ઇન્દ્ર હાથમાં તો લે છે પણ એ હાથમાં લઈ અને પછી હાથી ઉપર ફેંકી દે છે. અને એ જે હાથી ઉપર ફેંકે છે તો એ જે હાથી હોય છે એના ગળામાંથી જઈ અને હાર નીચે પડી જાય છે અને હાથીના પગના નીચે દબાઈ જાય છે. એટલે જે ઋષિ જે છે એમને બહુ ખરાબ લાગે છે કે આ જે ભગવાનની એમને અનાદર કર્યો અને અનાદર કરી અને આ રીતે કર્યું, એટલે જે ઋષિ જે છે એ એમને શ્રાપ આપે છે. તો આપણે અહીંયા એક વસ્તુ એ પણ જોવાની છે કે જે ઋષિએ શ્રાપ આપ્યો એ છે ને ત્યારેના જમાનામાં એ વૈદિક કાળમાં એવું બનતું કે જે બોલે ઋષિઓ એવા તપસ્વીઓ હતા કે ભાઈ જે બોલે એ સાચું પડતું હતું. જો આપણે અત્યારે કંઈ બોલીએ તો એવું કંઈ થાય નહીં. તો આ જે ઋષિ જે છે એ શ્રાપ આપ્યો એમને કે ભાઈ તને ડુક્કરનો જન્મ મળશે. તો આ ઇન્દ્ર જે છે ઋષિ એટલા ગુસ્સે થઈ ગયા તો એમને શ્રાપ આપી દીધો કે તે આ ભગવાનનો અનાદર કર્યો છે એટલે તું શ્રાપ આપ્યો અને તું ડુક્કરનો જન્મ લેશે. એટલે ઇન્દ્રને એટલું ગુમાન હતું એમના સ્વર્ગનું, જે એમને સ્વર્ગના એ રાજા હતા. અને આ જે ઇન્દ્ર છે તો એ ઇન્દ્ર જે છે એક પોસ્ટ છે.
જો આપ સારા કામો કરીએ અને પુણ્યો કરીએ તો ઇન્દ્રની પોસ્ટ પણ મળી શકે છે. તો આ રીતે છે. તો એ જે ઋષિ જે છે ઇન્દ્ર ગુમાનમાં હતા અને એ ઋષિએ નિમ્ન યોનિમાં ડુક્કરનો એમને જન્મ મળે એ રીતે એમને શ્રાપ આપ્યો. તો હવે આ ઇન્દ્ર તો ડુક્કરનો જે એમને આવી રીતે થઈ ગયા ડુક્કર અને એ પછી એ વિષ્ટા ખાવા લાગે છે ડુક્કર બનીને. અને અહીંયા આ બાજુ સ્વર્ગમાં હાહાકાર થઈ જાય છે કે ભાઈ ઇન્દ્ર ગયા ક્યાં. તો પછી ઘણા ટાઈમ પછી બ્રહ્માજી આવે છે અને બ્રહ્માજી કહે છે કે ભાઈ હવે બ્રહ્માજી વિચાર કરે છે કે કોને ઇન્દ્ર બનાવવા હવે, પરંતુ કોઈ એવું મળતું નથી એમને ઇન્દ્ર બનાવવા માટે. તો આ બ્રહ્માજી છે પાછા ઇન્દ્ર પાસે આવે છે કે ભાઈ ચાલો તમે તો રાજા છો સ્વર્ગના અને તમારે તો ત્યાં તમારે રહેવાનું છે, તમે અહીંયા આવી ગયા છો આવી રીતે. પરંતુ એ જે ઇન્દ્રને ડુક્કર બન્યા પછી પણ જે વિષ્ટા ખાવામાં આનંદ આવતો હોય છે તો એ ના પાડે છે ઇન્દ્ર કે મને તો અહીંયા જ આનંદ છે. તો ભગવાન બ્રહ્માજી કે છે એ પછી ભગવાન જે બ્રહ્માજી જે છે એ એમના ઉપર દિવ્ય જળનો છંટકાર કરે છે અને એમને ઇન્દ્ર પાછા રાજા બનાવી અને લઈ આવે છે સ્વર્ગમાં. તો આ જે આસક્તિ જે છે એમાં પણ એ આનંદ મળવા લાગ્યો કે આ જે વિષ્ટા ખાવામાં જે આનંદ મળતો, એટલે જે આપણે પણ જે છીએ એ આપણે માયાથી બંધાયેલા છીએ અને આપણે પણ એવું લાગે કે ભાઈ અહીંયા જ મજા છે. આપણને એમ લાગે કે ભાઈ અહીંયા જ આપણે મજા છે, આપણે જે આ ભોગો ભોગવવામાં જે આપણને આનંદ આવતો હોય એટલે એ રીતે આપણને એમ થાય. હવે જેમ આપણે ચંદ્ર સૂર્યને ઘણીવાર વાદળ ઢાંકી દેતો હોય તો કેવું હોય કે ભાઈ વાદળ ઢંકાઈ જાય પછી પાછો સૂર્ય અને ચંદ્ર દેખાય. તો એ રીતે આપણને પણ માયાએ ઢાંકી દીધા છે. એટલે આપણને અહીંયા એવું લાગી રહ્યું છે કે ભાઈ આ આપણને અહીંયા જે ભોગો ભોગવવા મળે છે એ જ સાચું સુખ છે. તો આપણે જે છે એ દીર્ઘ દ્રષ્ટિ કેળવવાની છે, પણ એ સાચું સુખ નથી. સાચું જે આનંદ છે પરમાનંદ છે એ ભગવાનના ધામમાં જ છે. અને આપણે કાલે ગોલોકમાં જોયું હતું કે આપણે ક્યાં ટ્રાવેલ કરવાનું છે અને આપણે ક્યાં છીએ. તો આપણે જે છે એ મનને આપણે મિત્ર બનાવવાનો છે, આપણે દુશ્મન બનાવવાનો નથી. અને આપણે જો ઉચ્ચ મનને મિત્ર બનાવશું તો આપણે ઉચ્ચ ગતિ કરશું અને દુશ્મન બનાવશું તો જન્મોના જન્મો આપણને એવા નીકળી જશે કે આપણે અહીંયા જન્મ મરણના ચક્રમાં આપણે ફસાતા જ રહીશું. તો જે આ જે મજા કરી લેવાની જે વિચાર શક્તિ છે એ આપણે ચેન્જ કરવાની છે અને આ આપણી દીર્ઘ દ્રષ્ટિ કેળવી અને ભગવાનમાં આપણે આપણું મન લગાવવાનું છે. તો જો આપણે એમ વિચારીશું કે ભાઈ આ 84 લાખ મોડેલ જે બનાવ્યા છે ભગવાને, તો આપણે ક્યાંથી ક્યાં જવું છે ઉપર. અને કહેવાય છે કે 4 લાખ જે 84 લાખમાંથી 4 લાખ જે યોની છે એ તો મનુષ્યની જ છે. તો એ રીતે આપણે ઉચ્ચ ગતિ કરવાની છે અને આગળ ટ્રાવેલ કરવાનું છે. એટલે આપણે આપણા મનને મિત્ર બનાવવાનું છે, દુશ્મન નથી બનાવવાનું. પછી જે છે એક મિનિટ, અમારી સ્લાઇડમાં જરાક થોડું તકલીફ આવી રહી છે. આજે 6.6 શ્લોક છે, છઠ્ઠા અધ્યાયનો છઠ્ઠો શ્લોક. બંધુરાત્માત્મનસ્તસ્ય યેનાત્મૈવાત્મના જિતઃ અનાત્મનસ્તુ શત્રુત્વે વર્તેતાત્મૈવ શત્રુવત. એટલે જેણે મન ઉપર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. તો ભગવાને અહીંયા કીધું કે હવે અહીંયા જે છે આપણને કીધું કે ભાઈ ભગવાને કે ભાઈ આમ કરવા જે યોગી આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ છે. પ્રભુ તમારી પાસે આ છઠ્ઠા ની છે ચેપ્ટરની પીપીટી જરા શેર કરો ને. આજે કઈ ગડબડ થઈ રહી છે આ ટેકનોલોજીમાં, દેખાઈ રહ્યું છે. હા કરો ને તમે. એકચ્યુઅલી આ ટેકનોલોજી છે આપણે સારી છે કે આપણે આના દ્વારા જ આપણે અત્યારે આ જ્ઞાન લઈ રહ્યા છીએ.
એટલે પણ આ ક્યારેક ક્યારેક આવા પ્રોબ્લેમો આપણને આવતા રહે છે. તો આપણે જરાક થોડુંક આજે મારી સ્ક્રીન દેખાય માતાજી? હા દેખાય છે પ્રભુ. હા ઓકે. ઓકે, જે આગળની સ્લાઇડ કરો ને, પહેલાની, આની એની પહેલાની 6.41 ને 42 છે ના, હવે આવશે આઈ થિંક. હજી આગળ કરો પ્રભુ. હા બસ. હા તો હા ના, એ પહેલાની જ કરો. હા, મન અગ્નિ જેવું છે, જ્યારે નિયંત્રિત થાય છે ત્યારે તે ચમત્કારો લાવી શકે છે. જ્યારે નિયંત્રણ બહાર હોય ત્યારે દ્રષ્ટિગોચર થતી દરેક વસ્તુને બાળી નાખે છે. તો મન આપણને શારીરિક રીતે બીમાર કરી શકે છે. ઉચ્ચ રક્તચાપ, મધુપ્રમેહ, ચાંદા, અલ્ઝાઇમર ડિસઓર્ડર વગેરે, અથવા તે મોટા ભાગના રોગો જે માનવ જાતિને જાણીતા છે તેનો પણ ઈલાજ કરી શકે છે. તો હવે આપણે જે આ જોયું કે મન અગ્નિ જેવું છે, જ્યારે નિયંત્રિત થાય છે ત્યારે તે ચમત્કારો લાવી શકે છે, અને જ્યારે નિયંત્રણ બહાર હોય ત્યારે દ્રષ્ટિગોચર થતી દરેક વસ્તુને બાળી નાખે છે. અને આ જે મન કીધું કે ભાઈ મન અત્યારે ઘણા ખરા રોગો જે છે કે ભાઈ બ્લડ પ્રેશર છે કે ડાયાબિટીસ છે, ચાંદા, અલ્ઝાઇમર, એ શેના કારણે થાય છે? બીકોઝ ઓફ આપણું મન કંટ્રોલમાં નથી. મન આપણે જે ઈચ્છાઓ, જે સકામ કર્મો માટે જે દોડમ દોડીને ભાગમ ભાગી કરીએ છીએ, એટલે આપણે જે છે એ મન ઓલવેઝ, આપણે હંમેશા છે ને આમ ઓલામાં જ રહે, આમ ભાર કે આપણે જે ભાર જે લાગે ને આપણને મન ઉપર, એવી રીતે જ રહ્યા કરે છે. એટલે એમાં આપણે એટલા અટવાયેલા રહીએ છીએ કે આપણું જે મન જે છે એ ભગવાનની ભક્તિ તરફ આગળ વધતું જ નથી, અને આપણે આમાં જ અટવાયેલા રહીએ છીએ. એટલે આપણે આગળ જોયું કે ભાઈ આ જે વાદળ જેમ માયા જે છે એ ઢાંકી દે છે ચંદ્ર ને સૂર્યને, એવી રીતે આપણી જે આપણો આત્મા છે એ પણ માયા દ્વારા ઢંકાયેલો છે. એટલે આ જે વસ્તુ જે બધા બને છે તો એ આ રીતે છે. પ્રભુ આગળની સ્લાઇડ. હા, તો હવે જે છે 6.41 શ્લોક અને 6.42, તો જે વ્યક્તિ યોગમાં સફળતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાય છે તેનું સ્થાન શું છે? તો આમાં જે છે આ જે શ્લોકો અહીંયા સંસ્કૃતના નથી લીધા, આપણે સીધું ભાષાંતર લીધું છે. આમાંથી કોઈ બહારની વસ્તુ કોઈ લેવામાં નથી આવી, તો આપણે અહીંયા જે સીધો ભાષાંતર લીધો છે. તો આ જે 41 જે શ્લોક છે એનો આપણે ભાષાંતર જે છે, અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. તો આ જે અસફળ યોગી, એટલે અહીંયા કયા યોગીની વાત થઈ છે? કે જેની ભક્તિ અધૂરી રહી હોય. આપણે કાલે પણ વાત થઈ હતી કે ભાઈ જેની ભક્તિ અધૂરી રહી હોય તેવા મનુષ્ય, એટલે આ જે છે અને એ પછી આપણે આગળનો જન્મ જે છે એમાં ભગવાન આપણને એવી અનુકૂળતા કરી આપે છે કે આપણી ભક્તિ આપણને કરવાનો ચાન્સ મળે અને ભક્તિ આપણે આગળ વધારી શકીએ. તો અહીંયા જે અસફળ યોગી કીધા છે, તો એ અસફળ યોગી એટલે કે જે આ બધા જે યોગો કરે છે અને આ જે બધા મનુષ્યો જે યોગ ને બધામાં કરે છે, તો એવા યોગીની વાત નથી. તો આપણે પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. તો અહીંયા જે આ ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં, એટલે કે જે આપણે ભગવાન એવી અનુકૂળતા કરી આપે કે ભાઈ પૈસા કે આર્થિક જરૂરિયાત માટે એને મહેનત ન કરવી પડે, પણ એ ભક્તિમાં એનું મન લગાવી શકે, તો એવી ભગવાન અનુકૂળતા કરી આપે. તો આ છે શ્લોકનો ભાવાર્થ, એ આ રીતે આપણે લેવાનું છે. અને આપણે જો એમ વિચારીએ કે ભાઈ આપણને આ ભક્તિ કરવાની ભગવાન અનુકૂળતા આપે, પરંતુ આપણે શું વિચારીએ કે ભાઈ આપણી પાસે તો આટલો પૈસો છે, આ છે તે છે, અને આપણે એમ વિચારીએ કે ભાઈ હું ભણ્યો, હું કમાયો અને મેં કર્યું, હું ભણ્યો અને મેં મહેનત કરી એટલે મને આટલું મળ્યું છે અને હું આટલો પૈસો પ્રાપ્ત કરી શક્યો છે. પણ એવું નથી. ભગવાને બધાના માટે, ભગવાને હાથીને મણ અને કીડીને કણ, તો એ રીતે ભગવાને બધા માટે વ્યવસ્થા કરી છે. અને ભગવાને પહેલા પણ આપણને કહી દીધું હતું કે જે રીતે મને શરણાગત થશે તેવી રીતે હું તેને ફળ આપીશ. આપણે આગળના અધ્યાયમાં જોયું હતું. પરંતુ આજે આપણે એટલે એવું નથી વિચારવાનું કે ભાઈ આપણને ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત થાય એટલે શું કે આપણે નસીબદાર છીએ. હવે આગળના શ્લોકમાં જોઈએ તો જો ભગવાન શું કે છે
જો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો તે એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. તો હવે જે છે આ આપણે જોઈએ કે આપણે પ્રભુપાદનું જો ઉદાહરણ લઈએ તો આ જ્ઞાનવાદી કુળમાં જ્ઞાનવાન હોય છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. તો ભગવાન કહે છે કે જો એટલી ભક્તિ આપણે જે ભક્તિના સ્ટેજ ઉપર જો એટલા આગળ જઈએ તો આપણે એક એવો સ્ટેજ આવે કે એ પછી આપણને ભગવાને એટલી અનુકૂળતા કરી આપે કે એ જે આપણને જ્ઞાનવાન અને એવા ડિવોટીના ઘરમાં જન્મ આપે કે આપણે એ ભક્તિને પૂર્ણ કરી શકીએ. તો આ જે છે એ તો એ જ્ઞાનવાન હોય છે, એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. તો આમાં આપણે પ્રભુપાદનો જે દાખલો લઈએ તો એ અને ભગવાન કહે છે કે ભાઈ એ જે કુળમાં જન્મ પામે છે જે બી મનુષ્ય એ વિરલો હોય છે. આપણે 7મા અધ્યાયમાં જોઈશું, 3જો શ્લોક આવે છે કે જે ભક્તિ અને આવા મનુષ્યો જે છે એ હજારોમાં એવો મનુષ્ય એવો હોય છે કે જે મારી પૂર્ણતાને પ્રાપ્ત કરે છે. તો આપણે આ પ્રભુપાદનું જે ઉદાહરણ છે તો એ આપણે એવી રીતે લેવું જોઈએ. અને પ્રભુપાદે જ્યારે નાના હતા ને ત્યારે એમના ફાધરને એમને કીધું કે ભાઈ મને ભગવાનની રથયાત્રા કાઢવી છે. એટલે એમના ફાધરે એમને રથની વ્યવસ્થા કરી આપી. અને ભગવાનની ભક્તિમાં એ ત્યારથી નાના હતા ત્યારથી જે ભગવાનના ભક્ત હતા અને એમને એવી વ્યવસ્થા કરી આપી એમના ફાધરે કે એ શેરીમાં પછી રથયાત્રા કાઢી એમને. અને એ રથયાત્રાનો જે કોન્સેપ્ટ છે એ ત્યારથી આવેલો છે. તો એ જે આવા વિરલાઓ જે છે એવા જ્ઞાનવાન કુટુંબમાં જન્મ પામે કે એમને આવી અનુકૂળતા મળે. તો આપણે એવું વિચારવાનું નથી કે ભાઈ મને ગર્ભ શ્રીમંતમાં કે ભાઈ મારી પાસે આટલા પૈસા છે એટલે આપણે નસીબદાર, એવું નથી વિચારવાનું. આપણે આજ કયા કુળમાં જન્મ પામવો જે છે ભાગ્યશાળી કહેવાય તો કે આ જ્ઞાનવાન હોય એવા કુળમાં કે જે ડિવોટી હોય, ફૂલ શુદ્ધ ભક્તોના કુળમાં જન્મ પામીએ એ વધારે ભગવાને એને સારો કીધો છે. તો આ જે છે ભગવાન કહે કે મહાન યોગી કોણ છે, તો આમાં નારદ મુનિનું જે છે આ નારદ મુનિનું ઉદાહરણ આપ્યું છે કે ભાઈ આ નારદ મુનિ જે છે એ ભગવાનના શુદ્ધ ભક્ત હતા. આગળ પ્રભુ. હા, હવે આ જે અન્ય તમામ યોગો ભક્તિ યોગના લક્ષ્ય માટેની પ્રગતિ છે. તો આપણે જે નીચેથી જોઈએ તો પહેલા ભગવાને આપણને કર્મયોગ સમજાવ્યો કે જે કર્મ કરવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવું વધારે સારું છે. પછી આપણને જ્ઞાન યોગ સમજાવ્યો. જ્ઞાન યોગમાં આપણે શું સમજ્યા કે આપણે આત્મા છીએ, શરીર નથી. અને આત્મા શાશ્વત છે, સમય શાશ્વત છે. આપણે જે સમયનો ચાર્ટ સમજ્યા એટલે એ રીતે આત્મા અને સમય શાશ્વત છે એટલે એ રીતે આપણને જ્ઞાન આપ્યું. એ પછી જે આવ્યો અષ્ટાંગ યોગ. પણ અષ્ટાંગ યોગમાં ભગવાને ત્યારની જે વૈદિક કાળમાં જે યોગ ચાલતો હતો ને જે રીતે હતું એ પ્રમાણેનું કરવા માટે જે આ અષ્ટાંગ યોગ સમજાવવામાં આવ્યો છે. પરંતુ આપણે અહીંયા આનું અનુકરણ કરવાનું નથી. આપણે ભગવાનની ભક્તિમાં આપણે એટલે કે યોગ એટલે કે ભગવાન સાથેનું જોડાણ, એટલે ભગવાન સાથેનો આપણો સંબંધ શું છે એ આપણે વિચારી અને પછી આપણે એનાથી ઉપર ભક્તિ યોગમાં જવાનું છે. તો હવે આપણે આ જે સીડી છે તો આપણને એમ થાય કે ભાઈ ભગવાને આટલો સીડી કેમ ચડવાની કીધી છે? આપણી પાસે તો લિફ્ટ છે. આપણે કાલે પણ જોયું હતું કે ભાઈ ઝાડમાં પાણી નાખીએ છીએ આપણે તો આપણે ફૂલ પાંદડા અને બધું બધાને મળી રહે છે. તો આપણે અહીંયા જે છે તો લિફ્ટનો ઉપયોગ કરવાનો છે. આપણે ભક્તિ યોગમાં આગળ વધવાનું છે. આપણા માટે ભગવાને એટલો સરળ રસ્તો કરી આપ્યો છે. અને આ ભક્તિ યોગ માટે પાછો આખો 12મો અધ્યાય જે છે ભક્તિ યોગ એ ભગવાને લીધો છે. તો આપણે આગળ સમજીશું કે આ ભક્તિ યોગ શું છે અને કેવી રીતે આગળ ભગવાનની, અત્યારે તો ઓલરેડી ભગવાને કહી દીધું કે આ રીતે આગળ વધવાનું છે. અને નામ જપ કીર્તનનો ચૈતન્ય મહાપ્રભુએ જે આવ્યા અને 500 વર્ષ પહેલા એમને આ કોન્સેપ્ટ લઈ આવ્યા નામ જપનો. તો અહીંયા કહે છે કે અન્ય તમામ પ્રભુ પહેલા અન્ય તમામ યોગો ભક્તિ યોગના લક્ષ્ય માટેની પ્રગતિ છે. આગળ પ્રભુ.
તો હવે જે આ અધ્યાય છે એમાંથી આપણે બોધ શું લેવાનો છે? તો કે છે કે આધ્યાત્મિક રીતે પૂછપરછ કરનારી વ્યક્તિ કર્મના યોગના સૌથી મૂળભૂત પ્રકારની સેવામાં પ્રારંભ થાય છે. તો આપણે જે કાલે જોયું કે ભાઈ આપણે પહેલા શ્રદ્ધા ડેવલપ કરવાની છે. શ્રદ્ધા વધે આપણી એટલે પછી ધીરે ધીરે આપણે જપ નામ જપમાં આપણે આગળ વધીએ. એ પછી આવે એટલે એ ધીરે ધીરે પછી આપણી આસ્થા વધતી જાય, એમાં નિષ્ઠા વધતી જાય. એ પછી આપણને એમાં આસક્તિ આવે કે આપણને એમાં આનંદ આવે એટલે આપણી આસક્તિ વધતી જાય. એટલે આ રીતે આપણે ભક્તિના પ્રકાર સમજ્યા હતા, નવધા ભક્તિ. અને એમાં પછી એ કે છે કે તેમની યોગ્યતા મુજબ તે ભગવાન માટે કામ કરે છે. ભગવાન માટે ફૂલો લગાવે, મંદિરની સફાઈ કરે, દાન કરે વગેરે. જે આ દાન માટે પણ ભગવાને 17મા અધ્યાયમાં ખૂબ સરસ સમજાવશે કે દાન ક્યાં કરવું, કેવી રીતે કરવું. તો એ પણ ભગવાન આપણને સમજાવશે. આપણને આહાર એટલે કે શું ખાવું, શું પીવું, એ પણ આગળના અધ્યાયોમાં ભગવાન આપણને બહુ સરસ રીતે સમજાવે છે. પછી કે છે કે આ અભ્યાસ કરતી વખતે તે ઘણા જ્ઞાનીઓ મળે છે અને જ્ઞાન યોગમાં જ્ઞાન પ્રાપ્ત કરે છે. એટલે કે આપણે સાધુ સંગ એટલે કે આપણે ભક્તો, શુદ્ધ ભક્તો સાથે આપણે સંગ કરવો જોઈએ અને આપણે જે પ્રમાણભૂત ગુરુ કરવા જોઈએ. તો આ જે છે અભ્યાસ કરતી વખતે તે ઘણા જ્ઞાનીઓ મળે છે. એટલે કે શુદ્ધ ભક્તો મળે એને શુદ્ધ ભક્તો. એટલે આપણે જે આમાં એક સમજવાનું છે કે આપણે સુકૃતિ એટલે ઘણીવાર આપણને એવા ભક્તોનો જો કોઈ ભક્તે એવો પ્રસાદ ધરાવ્યો હોય ને આપણે એ પ્રસાદ લઈએ તો એ આપણને અજ્ઞાત સુકૃતિ મળી ગઈ ભગવાનની. એટલે આ સુકૃતિ અને દુષ્કૃતિ બે એક આપણે સરસ આપણે સમજીશું. આ જે તમે બધા બી આ જે જોડાઓ છો જે નિષ્ઠા ને ધૈર્ય સાથે, એ પણ તમારે અમુક એવા જન્મોની સુકૃતિ મળેલી હોય ત્યારે આપણને આમાં આવવાનું અને ગીતાને સમજવાની આપણને આ ઈચ્છા થાય. એટલે એને સુકૃતિ કહેવાય. તો આગળ છે તે ધીમે ધીમે સમજવા માંડે છે કે તે શરીર નથી, પરમાત્મા તેના હૃદયમાં રહે છે અને તે આ અનુભૂતિની ઈચ્છા રાખે છે. તો આપણે પછી આમાં આગળ વધીશું એ રીતે પછી આપણને ધીરે ધીરે એનો અહેસાસ થવા લાગશે. અનુભૂતિ માટે તે વનમાં જાય છે અને આ અધ્યાયમાં જણાવેલ અષ્ટાંગ યોગનું અવલોકન કરે છે અને સમાધિ પ્રાપ્ત કરે છે. પરંતુ આપણને જો ભગવાને કીધું કે સાચી સમાધિ શું છે, સંસારમાં રહીને આપણી ડ્યુટી નિભાવીને પણ જો ભગવાનમાં મનને એકાગ્ર કરવાનું છે, એને જ સાચી સમાધિ કીધી છે. તે કૃષ્ણ સમર્પિત કરે છે અને ભક્ત બને છે અને સર્વોચ્ચ યોગાભ્યાસમાં સામેલ થાય છે. તે ભક્તિ યોગ છે. ભક્તિ યોગને બુદ્ધિ યોગ પણ કહેવામાં આવે છે કારણ કે તે બધા યોગોમાં શ્રેષ્ઠ છે. કારણ કે તેમાં અન્ય તમામ પ્રકારના યોગ કરવાના પરિણામો મળે છે. અહીંયા ભગવાને પાછું સાઇન કરી દીધી, સર્ટિફિકેટ આપી દીધું કે ભાઈ ભક્તિ યોગ છે એ અન્ય તમામ પ્રકારના યોગોમાં શ્રેષ્ઠ છે. આગળ પ્રભુ. મારાથી થતું નથી કેમ? હું નહીં કરી શકું ને આ? હા. તો હવે જે છે આ છેલ્લો શ્લોક છે 6થા અધ્યાયનો 47મો શ્લોક છે. યોગિનામપી સર્વેષાં મદ્ગતેનાંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમો મતઃ. તો સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. જો પાછું પણ ભગવાને કીધું મામ મારો મત છે. ભગવાને કહી દીધું મામ શબ્દ જે છે એ એટલી વાર આવે છે ગીતામાં કે મામ એટલે કે મને. ભગવાનનું આ પ્રમાણ આપી દીધું છે ભગવાને આપણને કે હું જ ભગવાન છું, હું વ્યક્તિ રૂપે છું. એ ભગવાનનું એમને પ્રમાણ આપે છે. અને આ જે છે ભગવાન, એટલે આપણે વિચારીએ કે ભાઈ આપણી પાસે આ સીધી લિફ્ટ છે, એને ભક્તિ યોગ એટલે કે લિફ્ટ, એટલે ભક્તિ યોગની લિફ્ટ દ્વારા આપણે ઉપર ચડવાનું છે. આપણે કાલે પણ ગૌલોક ચાર્ટમાં જોયેલું. અને જે ગોલોક ચાર્ટમાં જે સહસ્ત્ર દલમાં જે ભગવાનનું ઘર છે, વૈકુંઠ એમનું ઓફિસ છે, અને ગોલોક ચાર્ટમાં આપણે જો જોયું તો ભગવાનનું ઘર સહસ્ત્ર દલમાં વિસ્તરેલું છે. તો એ ભગવાનના ઘરમાં એ ભગવાન જે છે એ એકદમ કેઝ્યુઅલ ફોર્મમાં હોય છે અને ત્યાં ભગવાનને ભગવાન તરીકે કોઈ જાણતું જ નથી. એ એમનું સનાતન ધામ છે. એટલે આપણને કીધું ને, વારંવાર આપણને કહે છે કે ભાઈ તું મારી ભક્તિ સેવામાં આગળ વધીશ તો મારા સનાતન ધામને પામીશ, મારા ભગવત ધામને પામીશ. એ ભગવાને આપણને ઘણી વાર કહી દીધું. તો એ આપણે ટાર્ગેટ આ રાખવાનો છે.
તો આપણે જે છે ભગવાને કીધું કે ભાઈ આ જે શ્રદ્ધા આપણને ડેવલપ કરવાની છે અને આપણે એ ટાર્ગેટ રાખવાનો છે કે ભાઈ આપણે ભગવાનની રાસલીલામાં સંમેલિત થવાનું છે. અને આ જે ગોપીઓ જે ભગવાનની હતી, ગોપ બાળકો હતા, તો એ જે છે એ અનેક જન્મોની ભક્તિ કરીએ ને આપણે, એ પછી આવો ભગવાનનો સહવાસ મળે આપણને. તો આ એક આપણે વસ્તુ સમજવાની છે. અને આ જે ગોપ બાળકો હતા એટલા જે એટલી ભક્તિ કરેલી, અનેક જન્મોની ભક્તિ એમને પ્રાપ્ત થયેલી, એ પછી આ ભગવાનનો સહવાસ મળ્યો છે. એટલે ગોપીઓ જે છે એ ગોલોક ધામમાં અને ગોપ બાળકો પણ ગોલોક ધામમાં જ વસે છે. તો આ જે છે એટલે આપણે પણ આ એક જ ટાર્ગેટ રાખવાનો છે કે આપણે ગોલોક સુધી પહોંચવાનું છે અને ભગવાનની રાસલીલામાં સંમેલિત થવાનું છે. આપણો ટાર્ગેટ એ જ હોવો જોઈએ. આપણો ટાર્ગેટ વૈકુંઠનો પણ નથી કીધો ભગવાને સીધો ગૌલોકનો કીધું છે. અને આપણે લિફ્ટનો ઉપયોગ કરવાનો છે. આપણી પાસે જો લિફ્ટ હોય તો આપણે શું કામ લિફ્ટનો ઉપયોગ નહીં કરવાનો? તો ભગવાને અહીંયા લિફ્ટનો ઉપયોગ કરવા માટે કીધો છે. હા, આગળ પ્રભુ. હા, આગળ પ્રભુ, આગળ. હા, તો આજે વિવિધ યુગ માટે વિવિધ યોગ પ્રથાઓ બતાવેલી છે. અને આજે શ્રીમદ ભાગવતમનો 12મો અધ્યાય 3જો ખંડ અને 52મો શ્લોક. તો આ જે બધા પ્રમાણ બતાવ્યા છે. ક્રતેયધ્યાયતો વિષ્ણુ ત્રેતાયમ યજતો મખઈ દ્વાપરે પરિચર્યમ કલૌ તદ્ હરિ કીર્તનમ. એટલે આ જે કળિયુગમાં હરિ નામનું જે કીર્તન છે એનો આ બધા રેફરન્સ આપેલા છે. આગળ પ્રભુ. જે આપણે સત્યયુગમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવાનું કીધેલું, પછી જે ત્રેતાયુગમાં યજ્ઞનો કોન્સેપ્ટ હતો, પરંતુ અત્યારે આ કળિયુગમાં પોસિબલ નથી, કેમ કે એવા બ્રાહ્મણો, જે શુદ્ધ બ્રાહ્મણો નથી કે જે મંત્રોના ઉચ્ચાર કરી શકે કે એ રીતે. તો આપણને કળિયુગમાં બહુ સહેલો રસ્તો બતાવ્યો છે ભગવાને, હરિનામનો. દ્વાપર યુગમાં મંદિરમાં પૂજનનો કોન્સેપ્ટ આવેલો. આગળ પ્રભુ. પછી કળિયુગ જે છે એમાં ભગવાનના પવિત્ર નામોનો જાપ કરો. એ જે ચૈતન્ય મહાપ્રભુ જે 500 વર્ષ પહેલા આવી ગયા કળિયુગની શરૂઆતમાં, તો એ આ નામોનો જાપ કરવો કીધું અને કૃષ્ણની કૃપા મેળવવા માટે કીધું. આગળ પ્રભુ. આપણે જેમ વાત થઈ કે ભાઈ લિફ્ટનો ઉપયોગ કરવાનો, તો આપણે લિફ્ટનો ઉપયોગ કરી અને ભક્તિ યોગમાં આગળ, એટલે ભક્તિ યોગ જે છે એ લિફ્ટ છે, તો એ ભક્તિ યોગમાં મનને લગાવવાનું છે. આગળ પ્રભુ. હા, તો મંત્ર શું છે? મન અને મન માટેની મુક્તિ. તો આપણે મંત્ર જાપમાં આગળ વધવાનું છે. આગળ પ્રભુ. જાપ જે છે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ રીતે આપણે મંત્રનો જાપ કરવાનો છે. આગળ પ્રભુ. આગળ. હા, તે આ જે શાસ્ત્રીય સંદર્ભ જે છે ભગવાનના પવિત્ર નામ જાપો માટેના, તો એ આપણને અહીંયા બધા આપેલા છે. આપણે આગળ જોઈએ. આગળ પ્રભુ. તો આ જે શાસ્ત્રીય જે સંદર્ભો, એટલે કે આ હરિનામ જે આપણો જાપ મંત્ર જે છે, તો એના જે રેફરન્સ છે એ આપેલા છે. તો આ જે નારાયણ સંહિતા છે એમાં આ જે શ્લોક આપેલો છે કે દ્વાપરે જનૈર વિષ્ણુ પરિશસ્ત્રૈસ્તુ કેવલયું કલયું તું નામ મંત્રી પૂજ્યતે ભગવન હરયું. એટલે કળિયુગમાં લોકોએ ભગવાનના પવિત્ર નામોનો જાપ કરવો જોઈએ. નારાયણ સંહિતામાં, જે નારાયણ સંહિતા કરીને જે ગ્રંથ છે એમાં આ શ્લોક આપેલો છે હરિનામ જાપ માટે. આગળ પ્રભુ. પછી જે કાલી સંતરણ ઉપનિષદ, તો ઉપનિષદમાં પણ કીધું છે કે બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણના જાપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. તો આમાં બી આ જે શ્લોક છે, ઇતિ ષોડશકમ નમનામ કલી કલ્મશ નસનામ નત પરતરોપય સર્વ વેદેશુ દૃશ્યતે. આગળ પ્રભુ. તો આ જે ઉપનિષદો અને જે અલગ અલગ ગ્રંથમાં જે જાપ મંત્ર માટેના રેફરન્સ છે એ અહીંયા આપણને કીધા છે. તો આ જે ચૈતન્ય ચરિત્રામૃત આદિ લીલા એ જે ગ્રંથ છે, ચૈતન્ય ચરિત્રામૃત, એમાં જે 17મો અધ્યાય 21st શ્લોક છે, તો જે આ છે હરેર નામ હરેર નામ એવ કેવલમ કલૌ નાસ્તિ એવ નાસ્તિ એવ ગતિર અન્યથમ.
એટલે આ ઝઘડા અને દંભના આ યુગમાં મુક્તિનો એકમાત્ર માધ્યમ ભગવાનના પવિત્ર નામોનો જાપ છે. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. તો આપણને આ જે ચૈતન્ય ચરિતામૃત ગ્રંથ છે એ તો જે ભગવદ્ ગીતા છે એ ગ્રેજ્યુએશન છે. પછી જે છે શ્રીમદ ભાગવતમ તો એ પોસ્ટ ગ્રેજ્યુએશન છે. અને આ જે ચૈતન્ય ચરિતામૃત છે એ પીએચડી છે. તો આ રીતે આપણે ભગવદ્ ગીતાને વાંચવી જોઈએ. એ પછી આપણે જો વધારે ઈચ્છા થાય તો આપણે ભાગવતમનો પણ જ્ઞાન ગ્રહણ કરવું જોઈએ. એ પછી આપણે ચૈતન્ય ચરિતામૃતનું પણ પાન કરવું જોઈએ. તો આ રીતે આપણે આજે કીધું છે એટલે આ બધા નામ જપનો કેટલો મહિમા છે કળિયુગમાં એટલે આ અલગ અલગ રેફરન્સ બતાવેલા છે નામ જપના મહિમા કેટલો છે એના માટેના. તો આપણે આ નામ જપના આગળ વધવું જોઈએ. પછી જે છે શ્રીમદ ભાગવત પુરાણ 12મો અધ્યાય 3જો ખંડ 51મો શ્લોક. તો આમાં કે છે કલેરદોના નિધે રાજન અસ્તિ હે એકો મહન ગેવું કર્તનન એવા કનેશ્ય મુક્તા સગયુ પરા બ્રજેત. તો આમાં જે છે પરીક્ષિત રાજા અને સુખદેવજી પરીક્ષિત મહારાજને જ્યારે જ્ઞાન આપતા હોય છે ત્યારે આમાં કહે છે કે ભાઈ હે મારા પ્રિય રાજા, જો કે કળિયુગ દોષોથી ભરેલો છે પણ આ યુગ એક વિશેષ ગુણ હજી છે. તે છે કે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાથી જ વ્યક્તિ ભૌતિક બંધનમાંથી મુક્ત થઈ શકે છે અને ભગવાનના ધામમાં જઈ શકે છે. હવે જ્યારે સુખદેવજીએ પરીક્ષિત મહારાજને કીધું કે હજી કળિયુગમાં તો એવો એટલો ખરાબ સમય આવશે, ત્યારે આ જે પરીક્ષિત મહારાજ છે એ બહુ દુઃખી થઈ જાય છે કેમ કે એ શુદ્ધ ભક્ત હતા. અને આ રીતે જે વર્ણન છે શ્રીમદ ભાગવતમમાં એ તમે વાંચો, બહુ ખૂબ જ સરસ આપેલું છે. પરીક્ષિત મહારાજ જે દુઃખી થાય છે કે ભાઈ કળિયુગમાં આવો સમય આવવાનો છે. તો આ રીતે ભાગવતમમાં એનો બહુ સરસ ઉલ્લેખ છે. આગળ પ્રભુ. તો આ જે છે આપણો ભગવદ્ ગીતાનો 10મા અધ્યાયનો 25મા શ્લોકમાં આવે છે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. યજ્ઞોમાં હું પવિત્ર નામનો જાપ છું. તો જપ વખતે શું કરવું શું ન કરવું એ આપણે અહીંયા આગળ જોઈશું. આગળ પ્રભુ. તો હરે કૃષ્ણ મહામંત્રનો જાપ શરૂ કરતા પહેલા પંચતત્વ મંત્રનો જાપ કરો. આગળ પ્રભુ. પંચતત્વ મંત્ર આપણે જે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદી ગૌર ભક્તવૃંદ એ માળાની જે ઉપરનો સુમેરો મણકો છે 108 માળા જે મણકા હોય છે એની ઉપર એક 109મો જે મણકો હોય છે ઉપર એ સુમેરો મણકો કહેવાય છે. આગળ પ્રભુ. અને એના ઉપર આ મંત્ર કરવાનો હોય છે અને આ જપ જે છે એ સંભળાય તે રીતે જાપ કરવાનો હોય છે આ મંત્રનો. કે આપણે કાનને આપણા જે શબ્દો જે છે એ કાનમાં આપણા જવા જોઈએ. અને કહેવાય છે કે ભાઈ આ જે જપ કરતી વખતે આપણે જ્યાં પણ બેઠા હોઈએ તો એ જે જ્યાં બેઠા હોઈએ ત્યાં હવે સપોઝ નાની કીડી પણ ફરતી હોય તો એનું પણ ભલું થાય છે. પછી જે આપણી આજુબાજુમાં જે સાંભળતા હોય છે એનું પણ ભલું થતું હોય છે. તો એ જે આ મંત્રની જે શક્તિ છે એ આ રીતે છે અને દરેક નામનો સ્પષ્ટ રીતે ઉચ્ચાર કરવો જોઈએ. આગળ પ્રભુ. અને આદર ભક્તિ અને એકાગ્રતા સાથે જાપ કરવો જોઈએ. હવે આપણને ઘણીવાર આપણે છે ને મેડિટેશન ને બધામાં એટલા ભાગતા હોય ને કે ભાઈ મેડિટેશનનો જે અત્યારે કોન્સેપ્ટ આવ્યો છે ને, પરંતુ જો આ ભગવાનના નામ જાપમાં આપણે મન લગાવીએ ને તો આપણે મેડિટેશન કરવા બહાર જવાની કોઈ જરૂર જ નથી. આપણે એવું મંદિર આપણા ઘરમાં જે મંદિર હોય કે ભાઈ એની સામે ભગવાનની સામે આપણે જો માળાની જાપ કરીએ ને એ કરીએ તો એ એક જાતનું મેડિટેશન જ છે. એટલે એ મેડિટેશન માટે ક્યાંય ભાગવાની જરૂર નથી. આ મંત્રનો જાપમાં જ એટલી શક્તિ છે ને કે આપણું મન એકાગ્ર જો ભગવાનમાં થશે તો એ મેડિટેશન જ છે આપણું. આગળ પ્રભુ. તો જપ વખતે શું કરવું? તમે કોઈ પણ જગ્યાએ બેસીને અથવા ચાલતા અને કોઈ પણ દિશા તરફ મુખ કરીને જપ કરી શકો છો. તો હવે આપણને ઘણીવાર વિચાર થાય કે ભાઈ હવે આપણે જે ભાઈઓ હોય તો એ ઓફિસમાં હોય કે કાંઈ પણ હોય, ઓફિસમાં બૂટ પહેરેલા હોય કે કંઈ બી હોય, તમને થોડો ટાઈમ મળે કે ભાઈ વચ્ચેનો ટાઈમ એવો છે કે ભાઈ કામ નથી, તો એ પણ તમે એ રીતે પણ કરી શકો છો. ભલે બૂટ પહેરેલા હોય ના હોય, આ મંત્રનો જાપ જે છે એ મોઢેથી બોલવાનો છે. આમાં કોઈ જ બંધન નથી એવું કે આ મંત્ર ક્યારે બોલી શકીએ ક્યારે ન બોલી શકીએ. હા, થોડાક આપણે આજે ભગવાનનું નામ લેવાનું હોય તો આપણે થોડા આચાર વિચાર રાખવા જોઈએ, પરંતુ આ જે બધા છે મંત્ર એ ક્યારે પણ
ક્યાં કોઈ પણ દિશા તરફ બી મુખ કરીને કરી શકીએ, કે કોઈ કયા સમયે પણ આપણે કરી શકીએ છીએ. અને બ્રહ્મ મુહૂર્ત કે જે સવારનો ટાઈમ હોય ત્યારે થાય તો બહુ સારું. અને બ્રહ્મ મુહૂર્ત જે છે એ આપણે એમ કહેવાય છે કે ભાઈ ત્યારે એ ટાઈમે આપણી જે ચેતના જે છે એ શુદ્ધ અવસ્થામાં હોય છે. બ્રહ્મ મુહૂર્ત એટલે કે સૂર્યોદય પહેલાનો જે કે 1 કે 1.5 કે 2 કલાક પહેલાનો જે સમય હોય છે એને બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. તો એ જે ટાઈમમાં આપણે આ માળા કરીએ તો એનું ફળ સારી રીતે આપણને વધારે મળે છે. તો એ ટાઈમમાં આપણને જો આપણાથી થાય તો એ વધારે સારું. તમે સ્નાન કરતા પહેલા અથવા પછી પણ જપ કરી શકો છો. આગળ પ્રભુ. અને ગણતરી રાખીને જપ કરવું સારું. હવે આપણે જો આ રીતે બેસીને જપ કરીએ તો એ કહેવાય છે કે એ વધારે સારું. અને જો ન થાય તો આપણે ક્યાંય બી ટ્રાવેલ કરતા હોઈએ કે ક્યાંય પણ હોઈએ, આપણે જો ટ્રાવેલમાં પણ આપણે માળા ફેરવીએ તો પણ એ પણ સારું જ છે. પણ આ રીતે જે કે છે એટલે એમાં મનને એકાગ્ર આપણે સારી રીતે કરી શકીએ. પણ જો એ વસ્તુ બી જો પોસિબલ ન હોય કે ભાઈ તમને ટાઈમનો અભાવ હોય તો આપણે ક્યારે બી તમે ઓફિસ જતા જતા કારમાં કે એમાં બી આપણે કરી શકીએ છીએ. એટલે એમાં કોઈ આ મંત્રમાં કોઈ બંધન નથી. આગળ પ્રભુ. અને જપ વખતે શું ન કરવું? કોઈએ ફક્ત મહામંત્રના કોઈ ભાગનો જપ ન કરવો જોઈએ, કે ભાઈ મહામંત્રના અમુક જ ભાગનો જપ કરવો અયોગ્ય છે. કે ભાઈ આપણને ખાલી હરે કૃષ્ણ ગમ્યું ને આપણે ખાલી હરે કૃષ્ણ કરીએ તો એ નથી કરવાનું. આખો મંત્ર પ્રોપર બોલવાનો છે અને શબ્દોનો જે ઉચ્ચાર છે એ આપણે બરાબર કરવાનો છે. અને આ જે માળાના કૃષ્ણ માલા પર જપ ન કરવો જોઈએ. જે ઉપરનો જે મણકો છે એના ઉપર જપ નથી કરવાનો. એના ઉપર આપણે જે પંચતત્વ મંત્ર જે આપેલો છે, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદી ગૌર ભક્ત વૃંદ, તો એ આ કરવાનો છે. આ જે સુમેરુ મણકો છે એના ઉપર આ મંત્ર કરવાનો છે. આગળ પ્રભુ. કોઈએ પુસ્તક કે સમાચાર પત્ર વાંચતા કે દૂરદર્શન જોતા જાપ ન કરવા. તો આ વસ્તુ આપણે એનું ધ્યાન રાખવાનું છે કે કોઈ કામ કરતા કરતા આપણે કરવાનું નથી. કે આ રીતે આપણે જે બીજા કોઈ કામમાં વ્યસ્ત હોઈએ અને પછી આપણે એક સાથે માળા કરીએ અને એક બાજુ રીડિંગ કરીએ તો એવી રીતે કરવાનું નથી. આગળ પ્રભુ. અને આ જે જાપ યજ્ઞમાં આપણે આગળ વધીએ છીએ તો પાપની પ્રતિક્રિયાઓથી સ્વતંત્રતા મળે છે. આગળ પ્રભુ. અને આપણે જે હાલની સ્થિતિમાં આપણે કોઈ પણ ખરાબ વિચારો અને ઈચ્છાઓના ગુલામ છીએ, તો આપણે જે અત્યારના જે ટીનેજર્સ આપણે બાળકોને પણ જો માળા કરાવી અને એનો તો એ બહુ સારું છે. આ અત્યારેની જે સમય ચાલી રહ્યો છે કે ભાઈ બાળકો જે છે ખૂબ જ ડિપ્રેશનમાં ને એમાં જાય છે કે ભાઈ જે પરીક્ષા આવે તો પણ એ લોકો એટલા ગભરાઈ જાય છે. અને આ રીતે જે ખરાબ આદતોમાં જે અટવાયેલા છે બાળકો, તો એના માટે પણ આ જે માળાનો જે છે કોન્સેપ્ટ એ બહુ સારો છે અને માળા કરાવી જોઈએ બાળકો માટે પણ એ બહુ સારું છે. અને અસ્વસ્થતા અને તાણથી પણ સ્વતંત્રતા મળે છે. તમે માળા કરશો અને જે એક્સપિરિયન્સ કરશો તો તમને પણ ધીરે ધીરે એમાં આનંદ આવતો જશે. આગળ પ્રભુ. અને મનની શાંતિ મળે છે. આ જે ઇસ્કોનના જે શુદ્ધ ભક્તો છે એ જે શેરીએ જે કીર્તન માટે લઈને જાય છે તો એ શેના માટે? કે ભગવાનની ભક્તિમાં લોકો આગળ વધે. અને આ જે ભગવાનની સામે જે નૃત્ય કરવાનું પણ એક છે ને મહત્વ છે. હા, એવું નથી. એટલે આ નૃત્ય જે ભગવાન સામે પણ આપણે કરીએ છીએ ને, ઇસ્કોનના બધા મંદિરોમાં જે સાંજે આરતી થાય ને એ પછી ધૂન ને બધું બોલાતું હોય છે. તો એ જે વખતે જે પવિત્ર વાતાવરણ હોય છે ને એ ખૂબ જ સરસ હોય છે. અને આ એનું મહત્વ છે કે ભાઈ આપણે ભગવાન સામે જો આપણે આ જે નૃત્યને જે એ કહેવાય તો એ પણ આપણા બંધનો કપાતા જાય છે. તો આ રીતે એનો સાર છે. અને વાસ્તવિક સુખ જે છે એ ભગવાનને પામવામાં જ છે. અને ભગવાનને પામીને જે પરમાનંદ મળે છે એ સાચું સુખ છે અને મોક્ષનો એક રસ્તો છે. આગળ પ્રભુ. તો આ જે અધ્યાયનો જે આ છે સાર એ છે અષ્ટાંગ યોગમાં આગળ વધવું, અષ્ટાંગ યોગના અભ્યાસના સ્તર, મનને કેમ નિયંત્રિત કરવું, અસફળ યોગનું ગંતવ્ય, ભક્તિ યોગી સર્વોચ્ચ યોગ. ભક્તિ યોગ એ સર્વોચ્ચ યોગ છે. આપણને બહુ જ ખૂબ જ સહેલો રસ્તો બતાવ્યો છે ભગવાને ભક્તિ યોગ કરવાનો.
અને આપણે જો આપણે પહેલા બી આપણે વાત કરી કે ભાઈ દીર્ઘ દ્રષ્ટિ કેળવવાની છે. આપણે 84 લાખ ભગવાને મોડેલ બનાવ્યા છે, તો એમાં ક્યાં જવું છે અને શું કરવું છે. ગૌલોક ચાર્ટ પણ આપણે જોયો કે આપણે ક્યાં પહોંચવું છે. તો આ રીતે આ જે અધ્યાય છે, આગળની સ્લાઇડ છે પ્રભુ હવે. ગુરુદેવ. હા, તો આ રીતે આ અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હરે રામ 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 હરે હરે. આજે સોરી તમારે બધાને થોડું જરા વચ્ચે વેઇટ કરવું પડ્યું અને આ જરા થોડો પ્રોબ્લેમ થયો આપણે ઇન્ટરનેટનો. એના માટે ખૂબ જ ઇનકન્વીનિયન્સ માટે સોરી કહું છું બધાને. તમારા જે પ્રેસિયસ ટાઈમ કાઢીને તમે બધા અહીંયા જોઈન થાવ છો અને જે ધૈર્ય અને નિષ્ઠાથી તમે આવ્યા છો આજે 6થા દિવસે, એના પણ માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આપણે કોઈનો ક્વેશ્ચન હોય તો લઈ શકીએ છીએ. પ્રભુ, છે કોઈનો ચેટમાં ક્વેશ્ચન કે કંઈ? કોઈને કંઈ ક્વાયરીઝ હોય તો? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મને થોડું કર્મયોગ 1-2 લાઈનમાં થોડું સમજાવો ને મને કર્મયોગ વિશે. હા હા માતાજી. તો જે આપણે કર્મ જે છે ને એમાં આપણે સમજ્યાતા કે આપણે વિકર્મ, અકર્મ, નિષ્કામ કર્મ, સકામ કર્મ. તો એ જે આપણે કોન્સેપ્ટ સમજ્યા, તો એમાં વિકર્મમાં જે આવે તો એ જે આપણે ખરાબ કર્મો કે જે આપણે પાપ કર્મ જે કરતા હોઈએ કે એટલે એમાં આપણે ઘણીવાર છે ને આપણે એવું હોય કે ભાઈ આપણે ઘણીવાર વારે વારે જુઠ્ઠું પણ બોલી દેતા હોય, કોઈ વસ્તુને ટાળવા માટે પણ આપણે કંઈ એવું અનર્થ કરતા હોઈએ છીએ. તો એ બધા જે છે એ વિકર્મમાં આવે. પછી કે છે કે ભાઈ વિકર્મ પછી નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ એટલે કે આપણે જે ભગવાનના માટે જે બી કર્મ કરીએ છીએ ઈચ્છા વગર, ફળની ઈચ્છા રાખ્યા વગર જે કર્મો કરીએ છીએ એને નિષ્કામ કર્મ કહેવાય. અને જે અકર્મ જે છે એ બહુ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અકર્મ એટલે કે ભગવાન માટે આપણે જે કંઈ પણ કરીએ છીએ, આપણને પહેલા પણ ભગવાને કીધું તું સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. તો આપણે ભગવાન કહે છે કે તું મારા માટે થોડું પણ કંઈ કરીશ તો પણ તું તારા મોટા ભયથી તું બચી જઈશ. ભગવાન આપણને બહુ ખૂબ સરસ રીતે સમજાવે છે અને પ્રભુપાદે એમની ગીતામાં એટલું સરસ વર્ણન કર્યું છે આ વસ્તુ માટે કે તમે વાંચો. ખરેખર હું બધાને વિનંતી કરું છું કે ગીતા ન હોય તો તમે ઓનલાઈન જે આપણો લિંક મૂકેલી છે એમાંથી મંગાવો. તમારી આજુબાજુમાં ઇસ્કોન મંદિર હોય તો ત્યાં પણ મળી શકે છે. તો આ રીતે આપણે અકર્મ, વિકર્મ અને સકામ કર્મો એટલે કે આપણે શરીર માટે, એટલે કે આપણે જે આ ભોગો ભોગવવા માટે આપણે જે કર્મો કરીએ છીએ એ સકામ કર્મો કહેવાય. કે ભાઈ આપણે ઘણીવાર વિચારીએ કે ભાઈ આપણી પાસે હવે જે પૈસા છે કે પૈસા માટે આપણે જે મહેનત કરતા હોઈએ, પરંતુ જો આપણે ભગવાનને સેન્ટરમાં રાખવાના છે અને જે આપણે ગૃહિણી જે છે તો એમ વિચારે કે ભાઈ ભગવાનનો જે હું ભોગ લગાવું, પ્રસાદ બનાવું, તો એ રીતે એ ભગવાનના માટે કર્મ કરે છે. પછી જે પુરુષો જે છે તો કે પૈસા કમાઈએ છીએ આપણે જે પણ એ આપણે ભગવાન જે ભવિષ્ય માટે થોડું આપણે સેવિંગ કરી અને પછી જે બીજો ભાગ હોય એ ભગવાનના કામમાં લગાવીએ. તો એ રીતે વિચારવાનું છે. એટલે સેન્ટરમાં ભગવાનને રાખવાનું છે. એટલે ભગવાને એ પણ નથી કીધું કે ભાઈ જે ડ્યુટીમાં મૂકેલા છે એમાં રહીને આપણે કર્મ કરવાના છે. ભગવાનને કર્મ અર્પિત આપણા કરવાના છે. ભગવાન કહે છે કે હું પાપ તારું લઈ લઈશ અને તું મારા માટે કર્મ કરીશ તો હું તારું પાપ લઈ લઈશ. અને એના માટે આપણે ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદ કરી ખાવાનો છે અને પ્રસાદ આપણે ગ્રહણ કરવાનો છે. તો જે બી આપણે કર્મ કરીએ છીએ એ ભગવાનને સેન્ટરમાં રાખીને જ કરવાના છે. તો એ બધા જે છે એ અકર્મમાં આવે છે. જેવી રીતે આ જે કોર્સ ચલાવવા માટે આ વોલેન્ટિયર્સ જે છે 450 થી 500 વોલેન્ટિયર્સ આના માટે કામ કરી રહ્યા છે. 100 થી 125 જેવા ટીચરો કામ કરી રહ્યા છે અને 11 ભાષાઓમાં આ કોર્સ ચાલી રહ્યો છે. તો આ જે છે એ શું છે? એ અકર્મ છે. આપણા જે મનદીપ પ્રભુ છે એ બી આ આટલો 1.5-2 કલાકનો એમનો પ્રેસિયસ ટાઈમ કાઢીને આપણને જે સેવા આપી રહ્યા છે તો એ પણ એ અકર્મમાં આવે છે.
તો આપણે પણ જો ભગવાનની સેવા કે આ જે કોર્સ છે એમાં પણ જો કોઈને ઈચ્છા હોય તો સેવા કરી શકે છે. તો એ રીતે જે છે એ બધા જે ભગવાન માટેના કામ છે, અને ભગવાનને તો જે કે છે કે ભગવાન કે છે કે જો મારા જ્ઞાનનો જે ફેલાવો કરે છે એ મને ખૂબ જ વાલો છે. ભગવાન આગળ ભક્તિ યોગમાં બી સમજાવશે ને આગલા અધ્યાયો જે આપણે જોઈ ગયા એમાં પણ ભગવાને કીધું કે મારા માટે કર્મ કર. અને જે ભક્ત વાલો છે ભગવાનને, આપણે જો એક ડગલું આગળ વધીશું તો ભગવાન આપણી સામે 10 ડગલા આગળ આવશે. એ રીતે કીધું છે ભગવાને. અને આગળના જે અધ્યાયો છે હજી તો એમાં ઘણું ઘણું આવશે ઇન્ટરેસ્ટિંગ બધું. એટલે આપણે એ રીતે સમજવાનું છે. જે અકર્મ જે છે એ ટોટલી ભગવાન માટે જે કર્મ કરીએ છીએ એ અકર્મમાં આવે છે. યસ. રેકોર્ડિંગ બંધ કરો પ્લીઝ. હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જિજ્ઞાસા પાઠક.